सात्वितं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान् सगणललिता श्रीशाखा च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी शतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण महेश प्रभु जी। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 9 જેનું નામ છે રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુહ્ય યોગ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટોપ મોસ્ટ નોલેજ આપશે અને પણ બહુ સિક્રેટ નોલેજ આપશે, એટલા માટે આપણે આ અધ્યાયનું નામ છે રાજ। રાજ એટલે કે સૌથી સર્વોપરી, ગુહ્ય એટલે કે સિક્રેટ, એટલે કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણે એકદમ ઉચ્ચતમ સર્વોપરી ગુહ્ય જ્ઞાન જે છે એના વિશે આપણને સમજાવશે અને એ જ્ઞાનમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશે આપણને જાણકારી આપશે, એમની શક્તિઓ વિશે આપણને જાણકારી આપશે અને સૌથી સરસ રીતે આપણને સમજાવશે કે આપણે કેવી રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ। તો હવે આપણે આગળ વધીએ એમાં જોઈએ। આ અધ્યાય કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે। એક રીતે જોઈએ તો કદાચ આપણે આ 7મો અધ્યાય જે જ્ઞાન વિજ્ઞાનનો હતો એનું એક્સટેન્શન રૂપ જ છે આપણે, કારણ કે વચ્ચે 7મા અધ્યાયના 30મા શ્લોકમાં જ્યારે અર્જુનના પ્રશ્ન આવે છે કે ભાઈ મતી વેળા કેવી રીતે ભગવાનને યાદ કરી શકાય, એટલે કે 8 પ્રશ્નોના જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ 8મા અધ્યાયમાં એને વિશ્લેષણ કરીને સરસ રીતે સમજાવે છે અને પછી પાછું ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પોતાના વિશેનું જ્ઞાન આપવાનું શરૂ કરે છે। 7મા અધ્યાયમાં આપણે જાણ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બતાવે છે, કેવા લોકો ભગવાનની ભક્તિ કરે છે, કેવા લોકો ભગવાનનો આશ્રય નથી લેતા અને એ બધું સમજાવ્યા પછી આપણને એ જ રીતે આપણે એનું એક્સટેન્શન રૂપે આપણે કહી શકીએ આ જ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશે જાણકારી આપે છે અને એમની શક્તિઓ વિશે જાણકારી આપે છે અને વધારેમાં આપણને કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ અને જે લોકો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત નથી થતા એની શું ગતિ થાય છે એ રીતે આપણને સમજાવે છે। એટલે કે એકદમ ટોપમોસ્ટ સરસ રીતે મજાનું ભગવાન શ્રી કૃષ્ણ ગુહ્ય જ્ઞાન આપણને આ અધ્યાયમાં આપે છે। તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ। એટલે કે આના દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે આપણે આ કલયુગમાં કહીએ ને કે બે મોટા દોષ છે, તો કે ભાઈ ઈર્ષા અને દંભ। ઈર્ષા એટલે કે આપણે જેલસી અને દંભ એટલે કે આપણે દેખાડો અથવા શો ઓફ। એકબીજાને આપણે કહી શકીએ કે ઇન્ટર રિલેટેડ બી હોય છે। ક્યારેક કોઈક લોક દેખાડો કરતો હોય, એના દેખાવાથી બીજા લોકો એને ઈર્ષા કરે, અથવા તો કોઈ એ રીતે ઈર્ષા કરતો હોય કે જેથી કરીને સામેવાળાને ઓર દેખાડવાનું અથવા કંઈક એવી રીતે કરવાની ઈચ્છા થાય। તો આ કળિયુગમાં આપણે બે મોટામાં મોટો દોષ છે। તો અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ। તો ડેફિનેટલી આપણે જ્યારે ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું હોય, ઇવન આપણે આધ્યાત્મિક જર્નીમાં બી આપણે આગળ વધેલા હોઈએ તો પણ આપણે છે ને
કોઈ દી કદાપી આપણે ઈર્ષ્યાનો ભાવ છે ને આપણે સદંતર રીતે આપણા મનમાંથી હટાવી દેવો જોઈએ. ડેફિનેટલી ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી તો આપણને ઈર્ષ્યા આવી પછી ઓછી થઈ જાય, કારણ કે આપણે જ્ઞાન જાણી ગયા છીએ કે આ બધામાં આપણે પ્રવૃત્ત થવાથી આપણો જ આપણે વિનાશમાં નોતરીએ છીએ, અલગ અલગ મોહ માયાને આકર્ષણમાં આપણે લગાવીને. પણ ઇવન આધ્યાત્મિક જ્ઞાન મેળવવામાં બી છે ને ઘણીવાર આપણાથી આપણને સર્વોપરી અથવા એવા કોઈક આપણને જ્ઞાની પુરુષને આપણને મળી જાય તો એનાથી પણ આપણે છે ને ક્યારેય ઈર્ષ્યા ભાવ કે એવો ક્યારેય કેળવવો ન જોઈએ, કારણ કે ઉલટાનું આપણે એવા મનુષ્ય પાસેથી, એવા વ્યક્તિ પાસેથી આપણે એને પણ જો આપણે આશ્રય લઈએ, એની પણ શરણાગતિ લઈએ તો કંઈક આપણને વધારાનું જ્ઞાન જ એની પાસેથી જાણવા મળે. જે પ્રમાણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને કે તું ઈર્ષ્યા કરતો નથી, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તને જણાવીશ. પછી એની આગળ વિશેષતા જણાવે છે કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. એટલે કે ડેફિનેટલી આપણને આ ભૌતિક દુનિયામાં અલગ અલગ ટાઈપના પ્રોબ્લેમ્સ તો છે જ, ડિફિકલ્ટીઝ છે, સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન હંમેશા રહે જ છે. તો એવી રીતે આપણે જ્યારે આ ભૌતિક દુનિયાથી આપણે આગળ વધીએ અને આધ્યાત્મિક દુનિયામાં પ્રવેશ કરીએ અને આ ટાઈપનું જ્યારે આપણને જ્ઞાન મળે તો પછી જે આપણા ભૌતિક દુનિયાના જેટલા બી આપણા જે કલેશ છે, આપણને સંતાપ છે અથવા જે દુઃખો છે, એ બધામાંથી છે ને આપણને ઓટોમેટિકલી છે ને આપણને મુક્તિ મળી જાય, આપણે કહી શકીએ. કારણ કે એનો બે રીતે છે. એક તો શું, આપણને આ જયારે આધ્યાત્મિક જ્ઞાન મળી જાય ત્યારે આપણે સમજી શકીએ કે ભાઈ ભૌતિક દુનિયાનું જે દુઃખ જે છે એ ક્ષણિક છે, એ પણ પરમાનન્ટ છે નહીં આપણે. અને પછી હજી બીજી રીતે એ જાણી શકીએ કે ભાઈ ભૌતિક દુનિયાનું સુખ અને દુઃખ એનું કોઈ મહત્વ જ નથી. આપણે અલ્ટિમેટલી જે છે આપણે આધ્યાત્મિક સુખ છે. તો પછી આ રીતે આપણા છે ને કલેશો બધા આસ્તે આસ્તે છે ને ઓગળી જવા માટે અને સમાપ્ત થવા માંડે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી હજી એની વિશેષતા આગળ વર્ણવતા પહેલા કહે છે, આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, એટલે કે સૌથી એકદમ ટોપમોસ્ટ સર્વોપરી જ્ઞાન ભગવાન દેવા જઈ રહ્યા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. એટલે કે જેટલા બી આપણા આધ્યાત્મિક રહસ્યો છે એમાં બધામાં પણ સૌથી વધારે ટોપમોસ્ટ સિક્રેટ છે. સાથે સાથે એ કહે છે કે તે વિશુદ્ધતમ જ્ઞાન છે. શું કામે? તો કે વિશુદ્ધતમ એટલે ભગવાનના મુખેથી નીકળેલું છે, એમના કંઠસ્થથી નીકળેલું છે અને એ પોતે જ જ્ઞાનને સરસ રીતે વર્ણવે છે. એટલે કે એકદમ સરસ રીતે વિશુદ્ધતમ જ્ઞાન છે. અને એનો બેનિફિટ શું છે? તો કે તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. એટલે કે આવી રીતે આપણે આત્મા સાક્ષાત્કાર આ જીવનમાં જીવતા જીવત બી આપણે કરી શકીએ છીએ. જ્યારે આ જ્ઞાન આપણે સરસ રીતે જાણી લઈએ, એને કેળવી લઈએ, સમજી લઈએ અને એનું આચરણ કરવા માંડીએ તો આપણને પણ આત્મ સાક્ષાત્કાર થઈ શકે છે. આપણે તેથી તે ધર્મની પૂર્ણતા છે. અને જ્યારે આપણે આત્મ સાક્ષાત્કાર કરી લઈએ તો એ જ આપણે ધર્મની પૂર્ણતા છે. કારણ કે આપણો જે વિખૂટો પડેલો જે અંશ છે આપણા હૃદયમાં ભગવાનથી, એની મેઇન લક્ષ્ય શું છે? ભગવાનનું શું છે? તો કે ભગવાનની પ્રાપ્તિ કરવાની. અને આવી રીતે જ્યારે આપણને આત્મ સાક્ષાત્કાર થઈ જાય તો આપણે ધર્મની પૂર્ણતા તરફ આપણે આગળ વધી શકીએ છીએ. તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. એટલે કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન દેવા જઈ રહ્યા છે આપણના અધ્યાયમાં, એ પ્રેક્ટિકલી પણ છે ને એકદમ પોસિબલ છે અને સુખદ છે, સરળ છે, આપણને ઘણો આનંદ આપે એવું છે. એવું નથી કે આ જ્ઞાનને આપણને આચરવામાં કોઈ ડિફિકલ્ટી અથવા પ્રોબ્લેમ પડી શકે. બહુ આરામથી અને સરસ રીતે આપણે આ જ્ઞાનને પ્રેક્ટિકલી એપ્લાય બી કરી શકીએ છીએ. આ રીતે બધી વિશેષતાઓ વર્ણવીને ભગવાન હવે પોતે જ્ઞાન આપણને પ્રદાન કરવા જઈ રહ્યા છે. એની પહેલા જેમ આપણે છઠ્ઠો અધ્યાય લીધો હતો ને, અષ્ટાંગ યોગ, એમાં જે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને મન વિશે પહેલા વોર્નિંગ આપે છે, સમજાવવા પહેલા કે મનને જો આપણે નિયંત્રણમાં રાખીએ તો આપણો મિત્ર બની શકે, અને જો નિયંત્રણમાં ન હોય તો એના જેવો મોટો કોઈ દુશ્મન નથી. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા એક પહેલા વોર્નિંગ આપે છે. ત્રીજા શ્લોકમાં આપણને કહે છે, હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે આ આપણને એક છે ઇનડાયરેક્ટલી હિન્ટ મળી જાય કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું આપણને બહુમૂલ્ય જ્ઞાન એવું પ્રદાન કરવા જઈ રહ્યા છે. એટલે કે એ રીતે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો ડેફિનેટલી ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી એ મને પ્રાપ્ત કરી શકતા નથી. તો પછી કોને પ્રાપ્ત કરે છે? શું પ્રાપ્ત કરે છે? અને કેવી રીતે પ્રાપ્ત કરે છે? તો એના માટે કહે છે, તેથી આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે કે ફરીને ફરીથી આ મૃત્યુ લોકમાં અલગ અલગ શરીરમાં હોઈ શકે, મનુષ્ય દેહ મળે, મનુષ્ય દેહ નો બી મળે. અને આ મૃત્યુ લોકમાં જયારે આવે ત્યારે જન્મ મૃત્યુ જરા વ્યાધિની 4 ટાઈપની તકલીફ તો કન્ટિન્યુઅસલી રહેવાની જ છે. એટલે કે જો આપણે ભક્તિમાં સંલગ્ન ન થઈએ, ભગવાનની ભક્તિમાં, તો ડેફિનેટલી આવા ચક્કર ને ફેરામાં જ આપણે સપડાયેલા રહીએ અને વારંવાર આપણે આમાં ગોળ ગોળ ચકરડાની જેમ ફરવું પડે જન્મ મૃત્યુના ચક્કરમાં, એ પણ મનુષ્ય દેહ સાથે અથવા મનુષ્ય દેહ વગર બીજા કોઈ દેહની સાથે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુમૂલ્ય જ્ઞાન દેવાનું શરૂઆત કરે છે ચોથા શ્લોકમાં. ઓલરેડી પહેલાની વિશેષતાઓ જણાવી, એના ફાયદા જણાવ્યા અને એક સ્ટાર્ટિંગમાં પહેલા આપણને એક વોર્નિંગ સિગ્નલ બી આપી દીધી. હવે પછી કહે છે ચોથા શ્લોકમાં કે આ સંપૂર્ણ જગત મારા વડે આ મારા અવ્યક્ત એટલે કે જેને આપણે જોઈ ન શકીએ અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે કે ભગવાનનું વ્યક્ત રૂપ આપણને દેખાતું નથી. ભગવાન એમના પોતાના અવ્યક્ત રૂપમાં પોતાના ધામમાં બેઠા છે અને આખા જગતમાં આખા બ્રહ્માંડમાં પોતે સર્વે જ રીતે પોતે વ્યાપક થયેલા છે, પણ હું એમનામાં નથી. એટલે આનો મતલબ કેવી રીતે લેવો કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જે બધું બ્રહ્માંડ સર્જેલું છે એ પોતે પોતાની શક્તિઓ દ્વારા સર્જેલું છે. અને ભગવાનની જે અલગ અલગ 3 ટાઈપની શક્તિ હતી એ આપણે 7મા અધ્યાયમાં જાણી. ફરીથી આપણે લઈ લઈએ બહિરંગ શક્તિ, આંતરિક શક્તિ અને મધ્યસ્થ શક્તિ, અથવા તો ઇન્ટરનલ પોટેન્સી, એક્સટર્નલ પોટેન્સી અને માર્જિનલ પોટેન્સી. એના દ્વારા આખું બ્રહ્માંડનું સર્જન ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ધામમાં બેઠા બેઠા કરેલું છે. અને આ બધું ચીજ આખે સર્જન કરીને બધાને સોંપી દીધેલું છે. જેમ આપણે એક મોટી કંપનીનો, મલ્ટીનેશનલ કંપનીનો એક સીઈઓ હોય ને, હવે એ કંપનીના શું છે અલગ અલગ દેશોમાં ઓફિસ હોય, અલગ અલગ દેશોમાં બી અલગ અલગ શહેરોમાં ઓફિસ હોય, અલગ અલગ શહેરોમાં બી અલગ અલગ નાના નાના બધા એરિયા, ટાઉન જે કહીએ આપણે એમાં બી એની ઓફિસ હોય, ગલી કુચીમાં બી એની ઓફિસ હોય. તો શું એ આપણે જે કંપનીનો જે મેઇન સીઈઓ હોય, જેને આ બધી કંપની સંચાલિત કરતો હોય અને બધું પોતે ચલાવતો હોય, એ શું બધી એક એક ઓફિસમાં જઈને બેસતો હોય ડેઈલી? પોસિબલ જ નથી. કારણ કે એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે એને કલાકોનો ટાઈમ લાગી જાય. તો 24 કલાકમાંથી કદાચ હોઈ શકે એની 24 દેશમાં બી ઓફિસો હોય અને એક દેશમાં બી બીજી 24 શહેરોમાં ઓફિસ હોય અને એક શહેરમાં પાછી બીજી ગલી કુચીમાં બધામાં બીજી 24 ઓફિસ હોય. કેટલી ઓફિસો હોય મલ્ટીનેશનલ કંપનીની? ડેફિનેટલી બધી જગ્યાએ વ્યાપક ન હોય, એટલે કે બધી જગ્યા ન હોય, પણ પોતે પોતાની એક ધામમાં બેઠો હોય. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે હું મારા ધામમાં બેઠા બેઠા આ સંપૂર્ણ જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. એટલે કે આવી રીતે એનું સર્જન થયેલું છે અને બધા જીવો મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે કે શું, જેમ બધી કંપનીઓનું સંચાલન પોતે કરતું, એટલે કે બધી એક અમ્બ્રેલા હોય કંપનીના અંડર હેઠળ, એટલે કે બધું એના અંડર જ માલ ચાલતું હોય, પણ એક ઇન્ડિવિજ્યુઅલ ઓફિસમાં એ જઈને ન બેસતો હોય. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને સમજાવે છે કે સમસ્ત જીવ મારામાં છે. એટલે કે આપણે બધું આખું બ્રહ્માંડ જે છે એ એમનામાં જ છે, એમનામાંથી જ ઉદ્ભવેલું છે બધું, અને એવી રીતે બધું એમનામાંથી જ નીકળેલું છે. પરંતુ પોતે પોતાના ધામમાં બેઠા બેઠા ઇન્ડિવિજ્યુઅલી એક એક ઓફિસમાં કે એક એક બ્રહ્માંડમાં પોતે એ પ્રમાણે એમનામાં નથી, એમ સમજાવે છે. પછી હવે આપણને 5મા શ્લોકમાં કહે છે, તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. એટલે કે ડેફિનેટલી પોતે ભગવાન બધું પકડીને બેઠા નથી એના ધામમાં. એટલે કે માટે કહે છે કે બધી એમના થકી જ ઉત્પન્ન થયેલી છે, પણ એ પોતે એમની પાસે પકડીને નથી લેતા, પણ બધું પોતામાં સ્થિત રહેતી નથી, પણ બધી સોંપી દીધી છે, અર્પી દીધી છે. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. એટલે એમના થકી જ બધું આ સર્જન પામેલું છે, એમના થકી જ બધું આવેલું છે, અને એ પોતે જ આ બધા સર્જનના, બ્રહ્માંડ અને બધાના પાલન કરતા છે. તેમ છતાં પણ એમણે બધું શું છે અર્પણ કરી દીધું છે, બધું બધાને સોંપી દીધું છે. એટલે કે પોતે એ અંશના અલગ પાર્ટ તરીકે પોતાના ધામમાં અલગ જગ્યાએ પોતે બેઠા છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, છતાં હું આ જગતનો અંશ નથી. એટલે કે બધું સમર્પિત કરીને પોતે પોતાના ધામમાં છે અને આવી રીતે પોતે બધાના સર્જન કરતા છે અને પાલન કરતા છે, એમ આપણને સમજાવે છે. પછી 6ઠ્ઠા શ્લોકમાં આખી ચીજ જે છે ને ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવી એને કમ્પેરિઝન આપીને સમજાવે છે. તો કે કેવી રીતે? તો કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે. એટલે આકાશ શું છે, આપણને અહીંયાથી જેટલું આપણે જોઈ શકતા હોઈએ એટલું દેખાય, અને એમાં બધી જગ્યાએ આપણે હવા અથવા તો પવન અથવા તો વાયુ એ બધી જગ્યાએમાં છવાયેલો છે, જે આપણને દેખાતો નથી. આકાશ થોડું ઘણું દેખાય છે, પણ જે વાયુ અથવા હવા અથવા જે પવન જે છે એ આપણને દેખાતો નથી, પણ બધી જગ્યાએ છવાયેલો છે. તેવી રીતે હું સર્વ પ્રાણીઓને મારામાં સ્થિત જાણ. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ કહે છે કે આજે બધા જીવો એમના થકી જ પોતે પાલન કરતા છે, સર્જન કરતા પોતે છે. એ કેવી રીતે એમનામાં સ્થિત રહેલા છે? તો કે ભાઈ જેવી રીતે વાયુ જે છે આકાશમાં હંમેશા પ્રેઝન્ટ હોય છે. આપણે જ્યાં જઈએ ત્યાં આપણને લાગે આકાશ મારી સાથે ચાલે છે, અને વાયુ બી આવતો જ હોય સાથે, એટલે જ આપણે શ્વાસને બધું લઈ શકીએ. એટલે કે આકાશ અને વાયુ
બંને હંમેશા સાથે ચાલે છે. તો એવી જ રીતે આ જીવ જે છે, આપણે જેટલું બધું ભગવાને સર્જન કરેલું છે, એ પણ એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની સાથે જ ચાલે છે. આ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ સમજાવે છે કે કેવી રીતે બધું ચીજ એમનામાં સ્થિત થયેલું છે, છતાં એમનો પોતે પાર્ટ નથી, એવી રીતે સમજાવે છે. પછી હવે 8મા શ્લોકમાં આપણને કહે છે, સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણના આધીન જ છે. એ પણ આપણને 7મા અધ્યાયમાં સમજાવ્યું હતું કે કેવી રીતે પોતે ધારણ કરે છે ઓલો મોતીનો માળાનો એક્ઝામ્પલ આપીને. એ મારી ઈચ્છાથી વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે આપણે જોઈએ છીએ કે બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે. એ આયુષ્ય પૂરું થાય, ભલે આયુષ્ય ઘણા વર્ષો સુધી લાંબુ હોય છે, આપણા સમય પ્રમાણેનું નથી હોતું, પણ અલગ ટાઈમલાઈન પ્રમાણે હોય છે. લગભગ 311.04 ટ્રિલિયન યર્સ આપણા વર્ષ પ્રમાણે જો કાઉન્ટ કરીએ તો થાય. તો અને એના પછી ત્યારે એમનો પણ વિનાશ થવાનો છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે કે આ જે આખું બ્રહ્માંડ અથવા જે આખું જગત છે, આપણે એ વારંવાર આપણે પોતે સ્વત પ્રગટ થાય છે, એટલે કે એના મેળે જ પ્રગટ થાય છે અને એના ભગવાનની જ ઈચ્છાથી પછી પાછું વિનિષ્ટ થઈ જાય છે, જે પ્રમાણેનો સમયગાળો હોય એ પ્રમાણે થઈ ગયા, અવધિ પૂરી થઈ ગયા પછી. પછી 9મા શ્લોકમાં આપણને કહે છે, હે સનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આ બધા પોતાનું જે આ બધું બ્રહ્માંડનું સર્જન કર્યું, એના પોતે ધારણ કરતા રહ્યા, પોતે પોષણ કરતા રહ્યા, પોતે પાલન કરતા રહ્યા, અને પ્લસ પાછું ફરીથી એનું વિનાશ થાય, વિનાશ થઈને પછી ફરીથી પાછું પુનઃસર્જન થાય. એ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, પોતાના કર્મો, એટલે કે આ બધા સર્વ કર્મો ભગવાનના કર્મો છે, જે એમને બાંધી શકતા નથી. અને આના સિવાય બી આપણે ભગવાનના બીજા કર્મો આપણે જાણ્યા છીએ, જે આપણે 4થા અધ્યાયમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે વર્ણ વ્યવસ્થા પણ મેં ઉત્પન્ન કરેલી છે. પછી હજી આપણને 4થા અધ્યાયમાં બતાવે છે કે હું ક્યારે, કેવી રીતે અને શું કામે પ્રગટ થાઉં છું, અને આવીને કેવી રીતે બધા દુષ્ટોનો વિનાશ કરું છું અને ધર્મની પુનઃસ્થાપના કરું છું. તો આ બધું જ ઈચ્છું છે ભગવાનના કર્મો છે. એટલે કે આ એ રીતે આપણને સમજાવે છે કે આ સર્વ કર્મો, જે અત્યાર સુધી આપણને ભગવાન શ્રી કૃષ્ણે બધું સમજાવ્યું, અને સાથે સાથે આપણને 7મા અધ્યાયમાં એ પણ જાણવા મળે છે કે આજે ત્રિગુણી માયા જે છે એ પણ એમના સર્જનથી જ છે અને એમના નિયંત્રણ હેઠળ જ ચાલે છે. તો આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આવરી લેતા આપણને કહે છે, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં, તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે એ સમજાવવા માટે પણ આપણને એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે. આ કમ્પેરિઝન સમજવા માટે એક આપણે દાખલો લઈએ. જેમ કે માની લો કોર્ટનો એક જજ હોય, એના જજ પેલા કોર્ટમાં, અદાલતમાં કેટલા અઢળક કેસો આવતા હોય અને કેટલા અલગ અલગ પ્રકારના કેસો આવતા હોય, અને એના બધા કેસોના ચુકાદા રૂપે શું છે, કોઈકને સજા થાય, કોઈક નિર્દોષ છૂટી જાય, કોઈકને નાની સજા થાય, કોઈકને મોટી સજા થાય, કોઈકને અમુક રૂપિયાનું દંડ થાય, કોઈકને સાથે સાથે જવું બી પડે ક્યાંક અંદર, અને કોઈકને સાથે સાથે કોઈક મૃત્યુનો દંડ બી થાય, અને કોઈક એકદમ સહી સલામત રીતે એકદમ નિર્દોષ રૂપે સરસ રીતે છૂટી બી જાય. તો આ બધું જ શું છે, એ ન્યાયાધીશ જયારે ચુકાદો આપે ત્યારે થાય. હવે ન્યાયાધીશ જયારે ચુકાદો આપે ત્યારે શું છે, એ જે ચુકાદો આપે એમાં બે પક્ષ હોય, આપણે કોકને સજા થાય, કોક છૂટી જાય આપણે. પણ જે ન્યાયાધીશ જે ચુકાદો આપે છે એને કઈ લેવા દેવા છે, બંને કઈ લેવા દેવા નથી. કારણ કે એના ચુકાદાથી એક જણ દુઃખી થાય છે, એક જણ સુખી થાય છે. પણ ન્યાયાધીશને શું છે, એકદમ ન્યુટ્રલ ભાવથી પોતે પોતાની ડ્યુટી કરે છે, અને ડ્યુટીના હિસાબે બંને પક્ષોની દલીલ સાંભળીને પોતે પોતાનો ચુકાદો આપે છે. એટલે કે ન્યુટ્રલ, એટલે ઉદાસીન રહેલોનો મતલબ શું છે, ન્યુટ્રલ ભાવ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આવી રીતે ન્યુટ્રલ ભાવે બધી ચીજોનું સર્જન કરે છે, એનું બધે ચાલે છે, ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા બધું બી કરે છે, વિનાશ થાય છે, અને વિનાશ થઈને ફરીથી પાછું પુનઃસર્જન થાય છે. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ પોતે એકદમ ન્યુટ્રલ ભાવથી કેળવાઈ જાય છે અને કરતા રહે છે. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સદૈવ સર્વ ભૌતિક કર્મોથી વિરક્ત રહું છું. એટલે કે ભગવાન એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. આનું સર્જન કરવામાં, એને ચલાવવામાં, એને પાલન પોષણ કરવામાં, એનો વિનાશ કરવામાં, એમાં એમને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે કે નિષ્કામ કર્મ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ રીતે વર્ણવે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સદૈવ વિરક્ત રહું છું. એમને બાંધી શકતા નથી આ બધા કર્મો. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. જે આપણને ઓલરેડી થોડું ઘણું 7મા અધ્યાયમાં સમજાવ્યું હતું, એ પણ અહીંયા ફરીથી આપણને કહે છે, આ જે ભૌતિક પ્રકૃતિ જે છે, જે ત્રિગુણી માયા જે છે, એ પણ ભગવાનના નિયંત્રણ હેઠળ, ભગવાનના સુપરવિઝન અથવા દેખરેખ હેઠળ કાર્ય કરે છે.
અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. એટલે કે ચર અચર એટલે કે શું? મૂવિંગ અથવા નોન મૂવિંગ. એટલે કે જે કંઈ પણ આવા ઘણા આજની આપણે કહીએ ને કે નાના નાના પ્રાણીઓને બધા હોય છે કે જે આપણે ચાલી નથી શકતા, એટલે કે નોન મૂવિંગ ટાઈપના હોય છે. એટલે કે બધા જીવો પણ છે એ પણ એની અંદર પણ આત્માનો વાસ છે. એ પણ કોણ ઉત્પન્ન કરે છે? તો કે ભગવાન થકી જ ઉત્પન્ન થાય છે. એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે એના શાસન એટલે કે એડમિનિસ્ટ્રેશન હેઠળ, ભગવાન શ્રી કૃષ્ણના એડમિનિસ્ટ્રેશન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ પામતું રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં કહે છે, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હજી પોતાની શક્તિઓને વિસ્તારતા આપણને કહે છે કે પોતે ક્યાં ક્યાં અને કેવી રીતે આપણી સમક્ષ છે. આપણે તો કે આખું જે બ્રહ્માંડ એમણે સર્જેલું છે, એમના પિતા તરીકે છે, માતા તરીકે એટલે કે ત્રિગુણી માયા જે એમની સર્જન કરેલી છે એ પણ ઈ જ છે. આશ્રયદાતા એટલે કે શેલ્ટર આપણે કહીએ, એ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ છે. હંમેશા આપણે એનો સહારો લઈએ છીએ આપણે. તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય એટલે કે આપણે આ જે આખું આધ્યાત્મિક જ્ઞાન મેળવીએ છીએ એ બધા જ્ઞાનનો અલ્ટિમેટ કોર એટલે કે મેઇન સબ્જેક્ટ શું છે, વિષય શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જાણવાનો. એટલે કે આખા બધા આધ્યાત્મિક જ્ઞાનનો વિષય પણ હું જ છું. વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. એટલે કે આપણે વેદોમાં જે ઓમકાર જે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એટલે વેદોમાં પણ એમની પોતાની હાજરી છે. અને હું જ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. ઘણા લોકો કહે કે ભાઈ વેદોમાં ક્યાં છે ભગવાન? તો કે વેદોમાં પણ ઓમકાર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ મોજૂદ છે. દરેકે દરેક મંત્રનું શરૂઆત પહેલા ઓમ આવે છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સર્વોપરિતા આપણને દર્શાવે છે. પછી 18મા શ્લોકમાં આપણને કહે છે, હું જ પરમ લક્ષ્ય. આ આખું જે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવીએ છીએ એનો પણ આપણે વિષય તો ઠીક છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણે જાણી ગયા, પણ એ બધું જાણીને એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના વિષયને બી આપણે જાણીને અલ્ટિમેટલી આપણું લક્ષ્ય શું? તો કે એ પણ એમને જ પ્રાપ્ત કરવાનું પાછું. એમના જ વિશે જાણીને, એમના જ દ્વારા દીધેલું જ્ઞાન, એમના દ્વારા દીધેલા જ્ઞાનને આપણે લોકો અર્જિત કરીએ છીએ, આપણે સમજીએ છીએ અને એ સમજીને ફરીથી પાછું એ જ્ઞાનને આપણે એપ્લાય કરીએ છીએ એમના પ્રતિ જ, અને એ જ્ઞાનને એપ્લાય કરીને આપણે આપણું લક્ષ્ય બનાવીએ છીએ તો કે એમને જ પ્રાપ્ત કરવાનું. એટલે કે આખી એક સાયકલ જે છે આપણે એ રીતે આપણને અહીંયા વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણ. એટલે કે હું જ પરમ લક્ષ્ય, પાલન કરતા, સ્વામી, સાક્ષી. એટલે કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધી આપણા હૃદયમાં બેઠેલો ભગવાન પરમાત્માનો અંશ જે છે એ બધી ચીજ જોવે છે. કોઈ ચીજ એમનાથી છુપી નથી અને બધી ચીજ જાણે છે. આપણે જે કાંઈ પણ ઈચ્છા બી પ્રગટ કરીએ છીએ તરત જાણી જાય છે. સૌથી પહેલો જાણનાર ઈ હોય છે આપણો ઈચ્છા પ્રગટ. આપણે કોઈ ઈચ્છા બીજાને બતાવીએ ત્યારે એને ખબર પડે, પણ એની પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણી ઈચ્છા બી જાણી જાય છે. એટલે કે સાક્ષી, ધામ એટલે કે અલ્ટિમેટલી આપણે ભગવાનના ધામમાં જ જવું છે. આશ્રય સ્થાન એટલે કે સહારો, અને અત્યંત પ્રિય મિત્ર છે. એટલે કે બધાના શુભેચ્છક છે, બધાના હિત કરતા છે અને બધાના મિત્ર તરીકે છે. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની ફરીથી સર્વોપરિતા અને કેવી રીતે પોતે ફંક્શન કરે છે, કાર્ય કરે છે, એ બધું ચીજ આપણને સમજાવે છે. પછી 19મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, હું ઉષ્ણતા આપું છું. એટલે કે હવે આ જે ભૌતિક પ્રકૃતિ જે છે જેમાં અલગ અલગ બધા આપણે જોઈએ છીએ કે સૂર્ય, ચંદ્ર, તારા, વરસાદ, આ તે બધું જે આવે છે એ પણ એમના થકી જ આવે છે. એ પણ એમની એક શક્તિ જ છે. એ પણ આપણને અહીંયા વર્ણવે છે. ઉષ્ણતા આપું છું. ઉષ્ણતા એટલે કે તાપ ક્યાંથી આવે છે, અજવાળું ક્યાંથી આવે છે, તો કે સૂર્ય ભગવાનથી આપણને આવે છે, સૂર્યદેવથી. એટલે સૂર્યદેવનો પણ જે તાપ અથવા ઉષ્ણતા જે છે એ પણ એમના થકી જ આવેલું છે, ભગવાન શ્રી કૃષ્ણ થકી. અને હું જ વરસાદ. આપણે જાણીએ છીએ કે ઇન્દ્ર ભગવાન જે છે, જે આપણે સ્વર્ગના રાજા કહેવાય છે, એમના આ કંટ્રોલમાં વરસાદ છે. એટલે કે એ આપણને વરસાદની કૃપા કરે છે. તો એ જે વરસાદ આવે છે, એ ઇન્દ્ર ભગવાનની જે શક્તિ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આવેલી છે. એટલે કે હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. એટલે કે એમની જ ઈચ્છાથી આપણે વરસાદ ઇન્દ્ર ભગવાન દ્વારા, ઇન્દ્રદેવ દ્વારા આપણને મળે છે અથવા તો રોકી જાય છે. આપણે જાણીએ છીએ કે આજની તારીખમાં કોઈક જગ્યાએ શું છે, બહુ વરસાદ આવે અને કોઈક જગ્યાએ એકદમ દુકાળ પડ્યો હોય, કોઈક જગ્યાએ પૂર આવે અને કોઈક જગ્યાએ સાયક્લોન આવે. એટલે આ બધું ચીજ થાય છે શું? એની પાછળના કારણનું કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આપણે હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. અમરત્વ એટલે કે શું કે આપણે એને બે રીતે સમજી શકીએ. એક તો શું કે ભાઈ આપણે
જે ઘણા લોકો આજની તારીખમાં બી આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા આપણે વર્ષો અનાદિકાળથી જેવા થઈ ગયા હોય જેને આપણે આજની તારીખમાં બી આપણે યાદ કરીએ છીએ. આપણી સામે હયાત નથી, એનો દેહ નથી. 100, 200, 500 વર્ષ પહેલા બી આજે જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણે 5000 વર્ષ પહેલા થઈ ગયા અને આજે આપણે એને યાદ કરીએ છીએ. તો એક સેન્સમાં એ એક અમરત્વ થયું, એટલે કે અમરત્વ છે, એટલે કે અમર છે. આપણે દેહ નથી તેમ છતાં પણ આપણે એને યાદ કરીએ છીએ. અને બીજી રીતે આપણે અમરત્વ એવી રીતે લેવાનું છે કે ભાઈ આપણે શું છે, જે કાંઈ પણ જ્ઞાન ને બધું જે કેળવીએ છીએ અને એ જ્ઞાન બધું શું છે આપણી સાથે જાય છે. ભૌતિક દુનિયાનું જ્ઞાન નહીં, પણ આપણી આધ્યાત્મિક દુનિયાનું જ્ઞાન આપણે સાથે જાય છે. અને આગલા જન્મમાં આપણને એ જ જ્ઞાન આપણું કેરી ફોરવર્ડ થઈને આપણને ત્યાંથી એનો આપણને આપણી પ્રગતિ થાય છે. એટલે કે એ રીતે બી આપણે એને અમરત્વ લઈ શકીએ કે ભાઈ આપણું જ્ઞાન જે છે, ભૌતિક દુનિયાનું જે જ્ઞાન છે અમર છે આપણે. અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું, એટલે કે યમ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. એટલે કે જેમ ચર અને અચર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એવી જ રીતે પણ અહીંયા કહે છે કે ચેતન તત્વ એટલે કે જે આપણા કોન્શિયસનેસ અથવા આત્મા જે છે અને જળ તત્વ એટલે કે નોન લિવિંગ, એટલે કે લિવિંગ અને નોન લિવિંગ, એ પણ બંને ભગવાનની અંદરમાં જ છે અને ભગવાનમાં જ છે. આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું પોતાનો મહિમા, પોતે કેવી રીતે ફંક્શન કરે છે, પોતે કેવી રીતે કાર્ય કરે છે, બધા કાર્યોથી કેવી રીતે અલિપ્ત રહીએ છે, ક્યારેય બંધાતા નથી, બધું ચીજ સમજાવ્યા પછી કેવી રીતે બધાનું સર્જન કરે છે, પાલન કરે છે, પોષણ કરે છે, વિનાશ થાય છે, આ બધી પ્રક્રિયા સમજાવીને હવે ભગવાન શ્રી કૃષ્ણ એક બીજા ટોપિક ઉપર આવે છે આ અધ્યાયમાં. હવે એ આપણને ભક્તિ વિશે આપણને સમજાવે છે. એટલે કે આ બધું પોતાનું ઐશ્વર્ય અને પોતાની શક્તિઓ આપણે કહી શકીએ 7મા અને 9મા અધ્યાયમાં સમજાવીને, જે આપણે શું હતું, 6ઠ્ઠા અધ્યાયના લાસ્ટ શ્લોક રૂપે લીધે હતું કે સદૈવ મારું ચિંતન કર, આત્મપરાયણ બન અને મને જ હંમેશા મારી પૂજા કર અને સેવા કર. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણે પોતાના વિશે આપણને જ્ઞાન દેવાનું શરૂ કર્યું હતું. 7મા અધ્યાયમાં આપણે જાણ્યું જ્ઞાન વિજ્ઞાન યોગમાં, પછી આપણે આ 9મા અધ્યાયમાં બી જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ કેવા સર્વોપરી છે, કેવી એમની શક્તિઓ છે, કેવું એમનું ઐશ્વર્ય છે, કેવી રીતે પોતે કાર્ય કરે છે, પોતે કાર્યથી પણ કેવી રીતે બંધાતા નથી. બધું જણાવીને પછી હવે આપણને અહીંયા ભક્તિ વિશે પાછું આપણને સમજાવે છે. તો 22મા શ્લોકમાં, એટલે કે આ શ્લોક આપણે કહી શકીએ કે 18મા અધ્યાયનો 9મો અધ્યાય એટલે કે એકદમ મિડલ અધ્યાય છે. અને આ અધ્યાયમાં પણ 34 શ્લોક છે, એટલે કે ઓલમોસ્ટ મિડલ ટાઈપનો આપણે 22મો શ્લોક કહી શકીએ. બહુ સરસ મજાનો શ્લોક છે આપણે. અને જેમાં આપણે શું એક સરસ મજાનો આપણે ગોલ્ડન ચેઇન હોય અને એમાં એકદમ વચ્ચોવચ આપણે ડાયમંડનું પેન્ડન્ટ હોય, એના જેવો આ સરસ મજાનો શ્લોક છે આપણે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે આવી રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણની જે ચિંતન કરતું હોય, ભગવાન શ્રી કૃષ્ણનું જે હંમેશા ધ્યાન ધરતું હોય, ભગવાન શ્રી કૃષ્ણનું જે સ્મરણ કરતું હોય અને હંમેશા એમના ધ્યાનમાં, એમના ચિંતનમાં જ હવે મગ્ન રહેતા હોય, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કરે છે હવે એ પોતે દર્શાવે છે. આ પણ ભગવાન શ્રી કૃષ્ણનું એક કર્મ છે આપણે કહી શકીએ. અને એ પણ કેટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તો કે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. એટલે કે એના આવા ભક્તને જે કાંઈ પણ જોતું હોય એ બધી ચીજોની પૂર્તિ ભગવાન શ્રી કૃષ્ણ પોતે કરે છે. હવે આવા ભક્તોની આપણે કહેશું કે જરૂરિયાત શું હોય, ભૌતિક દુનિયાની તો જરૂરિયાત છે ને બહુ ઓછી હોય છે, કદાચ હોતી જ નથી, પણ એમની જરૂરિયાત ભગવાનની ભક્તિ અને સેવામાં જ ઉત્કટ થવાની હોય છે કે હું એટલી સરસ રીતે ભગવાનની ભક્તિ અને સેવા કરું ને કે જે આપણે જે સર્વોચ્ચ રીતે છે, જે આપણે કહીએ ગોપીઓની જે ભક્તિ હતી એવી ટાઈપની ભક્તિ માટે એ લોકો પ્રાર્થના કરે છે. તો એવી બધી જરૂરિયાતો એના ભક્તોની હોય છે, તો એ પણ ભગવાનની પૂર્તિ કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એના ઉપર કૃપા કરે છે. એટલા જ માટે શું છે કે ભાઈ ભગવાનની ભક્તિ પામવી પણ છે ને બહુ ડિફિકલ્ટ છે. સૌ પ્રથમ ડિફિકલ્ટ મનુષ્ય જીવન મેળવવું ડિફિકલ્ટ છે. અને આ મનુષ્ય જીવનમાં આધ્યાત્મિક જ્ઞાન કેળવી અને ભગવાન શ્રી કૃષ્ણ વિશે જ્ઞાન કેળવી, જાણી અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં પરોવાવું, એ પણ સહૃદયે, સ્વેચ્છાએ અને પૂરેપૂરા ભાવ અને પ્રેમની સાથે, એ એના કરતા વધારે દુર્લભ છે આપણે. એટલે આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એની બધી જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. તથા અને હજી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા રૂકતા નથી, તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે આવા ભક્તોની પાસે જે કાંઈ પણ હોય
ડેફિનેટલી ભૌતિક દુનિયાનું જે કાંઈ પણ હશે એનું તો રક્ષણ થતું જ હશે ઓટોમેટિકલી, પણ એની ભક્તિ જે છે એ જ એનું મોટું ધન છે. આ ભક્તિ આવા ભક્તોનું એ જ એની મોટી એસેટ છે. તો એનું પણ ભગવાન શ્રી કૃષ્ણ રક્ષણ કરે છે. પૂરેપૂરો ખ્યાલ રાખે છે કે અધપતિત ન થાય આવા પોતાના ભક્તોથી. કારણ કે આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે મારા ભક્તોનો કદી કોઈ વિનાશ થતો નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ સરસ મજાના શ્લોકમાં આપણને વર્ણવે છે. હવે આપણે કેવી રીતે ભક્તિ કરવી એ પણ આપણને સમજાવે છે આ શ્લોકમાં, અને બહુ સરસ અને સિમ્પલ રીતે આપણને કહે છે કે આ જેમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું કે ભાઈ આનો આચરવામાં પણ સુખ જ છે અને સહેલું પણ છે. તો એ શું છે? તો કે ભાઈ આપણે ભગવાનની ભક્તિ કરવી. તો એ જ આપણને આ 26મા શ્લોકમાં સમજાવે છે. જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. એટલે કે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું હતું કે આચરવામાં પણ સુખ જ છે. હવે જો આવી રીતે કોઈ આપણે ભગવાનના હંમેશા નિમગ્ન રહેતો હોય, એના ધ્યાનમાં, એના સ્મરણમાં હંમેશા એનું ચિંતન કરતો હોય, તો એના માટે શું સેવા કરવી અથવા ભક્તિ કરવી શું ડિફિકલ્ટ છે? તો કે ડેફિનેટલી નોટ. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં ઉપાય બતાવે છે કે જો કોઈ પણ મને ભક્ત એટલે મનુષ્ય જે છે પ્રેમપૂર્વક અને ભક્તિપૂર્વક આ 4 ચીજ પણ જો અર્પણ કરે છે તો પણ હું એને આરોગું છું અને એનો સ્વીકાર કરું છું. સૌપ્રથમ આપણે જોઈએ કે જે લિટરલ મિનિંગ છે આપણે એ લઈ લઈએ આનો, કે ભાઈ પર્ણ એટલે કે પાંદડું. એટલે કે પાંદડું પણ ભગવાનને ધરે તો પણ એ ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકાર કરે છે. અને પાંદડું આપણને ગમે ત્યાંથી ગમે તે જગ્યાએથી મળી જાય. ફૂલ એક કોમળતા છે આપણને, એટલે કે ફૂલ આપણે પણ ભગવાનને અર્પણ કરીએ, ભગવાનને ધરાવીએ, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે સ્વીકારે છે. અને ફૂલ પણ આપણને મેળવવું કઈ મુશ્કેલ નથી, એ પણ આપણને ઇઝીલી અવેલેબલ છે. પછી ફળ એટલે કે આપણે કોઈ કેળું બી લઈ લઈએ, જેમ કે માની લો આપણે એક કેળું કેટલાનું આવતું હોય, મેક્સિમમ કદાચ 5 રૂપિયાનું, કદાચ એનાથી સસ્તું બી મળે આપણને. એટલે કેળું બી આપણને ઇઝીલી આપણે અવેલેબલ છે, જે ફળમાં પણ આવી જાય આપણને, એ પણ આપણે ભગવાનને ધરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકારે છે અને આરોગ્ય બી છે આપણને. અને જળ છેલ્લે, જે આપણે કહી શકીએ કે ભાઈ બધી જગ્યાએ વ્યાપક છે અને પાણીમાં આપણને આરામથી બધી જગ્યાએથી મળી જાય. એટલે કે આ 4 ચીજ જો આપણે ભક્તિભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, પ્રેમપૂર્વક જો આપણને ભગવાનને અર્પિત કરીએ તો ભગવાન એનો પણ સ્વીકાર કરે છે અને એ પણ પોતે આરોગ્ય છે આપણે. હવે આપણે એને બીજી મિનિંગ રીતે બી લઈએ આપણે, કે આ જે આપણે ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિનું આપણને વર્ણવે છે, આ રીતે તો આપણે ડેફિનેટલી કરી શકીએ. પણ હવે જેમ કે પર્ણ કોને રિપ્રેઝન્ટ કરે છે? તો કે આ ભૌતિક પ્રકૃતિને અથવા તો ગ્રીન એન્વાયરમેન્ટને. તો આ જે પ્રકૃતિ છે એને પણ આપણે કંઈક રિટર્ન આપવું જોઈએ. આપણને આ પ્રકૃતિ પાસેથી કેટલી બધી ચીજો મળે છે. જેમ કે આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું કે વરસાદ પણ હું મોકલું છું, ઉષ્ણતા પણ હું આપું છું. તો સૂર્યનો તડકો, ચંદ્રની છાયા, આપણને વરસાદ, આ બધું પણ પ્રકૃતિ પાસેથી મળે છે. એટલે કે પણ એટલે કે શું, આપણી પ્રકૃતિને પણ આપણે રિટર્ન ગિફ્ટ તરીકે આપણે એને આપવું જોઈએ. એટલે કે એની કેર કરવી જોઈએ, એની સાર સંભાળ લેવી જોઈએ અને એ પ્રકૃતિનો આપણે દુરુપયોગ ન કરવો જોઈએ. પછી ફૂલ શું છે? એક કોમળતાનું પ્રતીક છે. એટલે કે ભગવાનની જયારે આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે આપણે કોમળ ભાવથી એકદમ કહીને કે એકદમ ભગવાનના દાસ અથવા દાસાનું દાસ બી બનીને આપણે એટલી કોમળ હૃદયથી આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. કારણ કે ભક્તિ કરવામાં આવી છે ને આપણા મનમાં કોઈ અહમ ન આવવો જોઈએ. ઘણી વાર લોકોને એમ છે ને, ભગવાનની ભક્તિ કરવામાં આવી છે ને એક ટાઈપનો અહમ આવી જાય છે. જો મારી પાસે આટલું જ્ઞાન છે, હું ભગવાનની આટલી સેવા કરું છું, ભગવાનની આટલી ભક્તિ કરું છું, ભગવાનનું આટલું નામ કરું છું, તો આવી રીતે એ પણ ન આવવું જોઈએ. એટલે કે એકદમ કોમળ હૃદયથી આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. આપણે કોણ છીએ? આપણે કાંઈ નથી એની સામે. પછી ફળ એટલે કે એ જ રીતે આપણે કોઈ બી એક ફળને પણ ભગવાનને અર્પિત કરી શકીએ છીએ. અને જળ, મહત્વનું આ પણ છે આપણે, કે જળ શું છે, એનો નેચર શું છે, કે એને આપણે એકવાર ઢોળતું કરીએ તો એના માર્ગમાં ગમે તે આવે, ગમે તેવા શેપનું આવે, ગમે તેટલું કઠણ આવે, પાળા પથરા આવે કે કઈ બી ચીજ આવે, એ બધાની વચ્ચેથી પોતાનો માર્ગ કાઢીને છે ને હંમેશા આગળ ચાલતું રહીએ અને વહેતું રહીએ. તો આપણે પણ શું છે, આપણી જે ભગવાન પ્રત્યેની જે ભક્તિ જે છે ને એ જળ રૂપી હોવી જોઈએ. ગમે તે આપણના પ્રોબ્લેમ આવે એનાથી આપણે વિચલિત નથી થવાનું, ભગવાનમાં વિશ્વાસ નથી ખોઈ બેસવાનો, પણ આપણે એમાં આપણી ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવાનું છે. જે જળ જે છે રસ્તામાંથી પોતાનો માર્ગ કાઢીને આગળ વધતું રહે છે એવી રીતે. એટલે આપણી ભક્તિને પણ આપણે આગળ વહેતી જ કરવાની છે, જળની જેમ. તો આ રીતે પણ આપણે બીજા મિનિંગ રીતે બી લઈ શકીએ આપણે, કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે સૂચવે છે. હવે પછી 27મા શ્લોકમાં બધી જ સમરાઇઝ કરીને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હે કુંતી પુત્ર,
તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. એટલે આપણા જીવનમાં શું છે, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને કહી શકીએ ને કે ભાઈ એક મોડસ ઓપરેન્ડી આપી દે છે આપણને કે આપણે કેવી રીતે જીવવું જોઈએ. આપણે કેવી રીતે જીવીએ છીએ અને કેવી રીતે જીવવું જોઈએ એ બે વચ્ચેનો તફાવત છે ને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવે છે. આપણે શું છે, ઘણીવાર આપણા પોતાના મોજશોખ માટે જીવતા હોઈએ, આપણે પોતાની ઈચ્છા પૂર્તિ કરવા માટે જીવતા હોઈએ, આપણા પોતાના મનમાં જેમ આવે એ પ્રમાણે આપણે કરતા હોઈએ અને બધું હોય છે. પણ અહીંયા એ આપણો સાચો જીવન જીવવાનો છે ને માર્ગ નથી. આપણે સાચો જીવન જીવવાનો માર્ગ એ જ છે. આપણને અહીંયા જે સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ, આપણે જે કાંઈ પણ કરીએ છીએ, જે કોઈ પણ એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત થયેલા છીએ, આપણો સ્વધર્મ હોય, આપણું નિયત કર્મ હોય, આપણા પ્રોફેશન પ્રમાણે કે જે પણ કર્મ હોય, એ બધામાં આપણે કૃષ્ણ પ્રેમને આપણે યુક્ત થઈને આપણે એડ કરવાનું છે. આપણે જે કાંઈ પણ ખાઈએ છીએ, ભગવાનને આપણે કૃતજ્ઞ થવાનું છે. ભગવાનનો કૃપા માનવાની છે કે ભગવાન થકી જ આપણા મને આજે અન્નનો બે ટાઈમ મને સરસ મજાનું જમવાનું ને ખોરાક મળે છે. જે કાંઈ પણ અર્પિત કરીએ છીએ, એટલે કે આપણે ઘણીવાર આપણે શું છે, લોકોની બી સેવા કરતા હોઈએ છીએ, મંદિરોમાં બધામાં સેવા કરતા હોઈએ છીએ. એ બધા પાછળનો શું છે, આપણે પુણ્ય કમાવાનો આપણો આદેશ ન હોવો જોઈએ કે ચાલ એનું હું ભલું કરીશ ને, અથવા તો મને માણસ ક્યારેક કામમાં આવશે ને, અથવા તો અત્યારે ચલે ને જે હોય છે પૂરું કરી લો, મારે પછી ક્યારેક જોશે તો હું પૂરું કરીશ. એટલે આવી રીતે આવા અર્પિત ભાવ આવી રીતે ન હોવો જોઈએ. આપણે કૃષ્ણભાઈ ભાવના એની અંદરમાં આત્માને જોવાની છે અને એ આત્માને આપણે સમર્પિત કરવાની છે અથવા મદદ કરવાની છે. અથવા તો એવી જ રીતે દાન અને તપસ્યા બી આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધું એને સમર્પિત થઈને આપણે કરવાનું છે. એટલે કે જે કહીએ ને કે બધાના આપણા છેવાડા છે ને, આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે મેળવવાના છે. આપણે જેમ નદી માંથી નીકળે છે, ઉદ્ગમ સ્થાનમાંથી અલગ અલગ ગામ, શહેર, બધી જગ્યાએથી વહે છે, દેશોમાંથી વહે છે, પણ અલ્ટિમેટલી તો શું સાગરમાં જઈને જ મળે છે નહીં. તો એવી જ રીતે આપણે જે કાંઈ પણ અહીંયા બધું કરીએ છીએ ને, એ આપણે કૃષ્ણમય ભાવના યુક્ત થઈને જ કરવાનું છે. તો આપણું જીવન છે ને સરસ રીતે આપણે જીવવા કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. પછી 29મા શ્લોકમાં કહે છે કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું અને ન તો કોઈનો પક્ષપાત કરું છું. એટલે કે માની લો આવી રીતે જે બધા ભગવાનના ભક્તો હોય, તો એ બધા ભક્તો પ્રત્યે ભગવાન કેવી રીતે હવે રિટર્ન ગિફ્ટ આપે છે ને, એ આપણને અહીંયા સમજાવે છે. કે માની લો આવી સરસ રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું, જે કાંઈ પણ કરીએ, અર્પિત કરીએ, દાન કરીએ, તપસ્યા કરીએ, બધું આપણે જો ભગવાન શ્રી કૃષ્ણને એન્ડ રિઝલ્ટ સમજીને, એને જ ઉદ્દેશ સમજીને કરીએ, તો પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને રિટર્ન ગિફ્ટ શું આપે છે એ જોઈએ હવે આપણે. તો ડેફિનેટલી પહેલા કહે છે કે કોઈનો દ્વેષ કરતા નથી. જેમ સ્ટાર્ટિંગમાં અર્જુનને કીધું, તું મારો દ્વેષ કરતો નથી એટલા માટે હું તને જ્ઞાન આપીશ. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પણ કોઈના પ્રત્યે દ્વેષ કરતા નથી અને કોઈના પ્રત્યે પક્ષપાત બી કરતા નથી અને પાર્શિયાલિટી બી કરતા નથી. એટલે કે બધા ભક્તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવકાર્ય છે, સ્વીકાર્ય છે. હું સર્વ પ્રત્યે સંભાવ રાખું છું, એટલે કે બધા પ્રત્યે સમત્વ ભાવ રાખે છે. પરંતુ જેમ આપણે શું છે, એક મા બાપને 2-3 સંતાન હોય, પુત્ર પુત્રી બધા હોય, પણ એમાં જે નાનું સંતાન હોય ને, પુત્ર હોય કે પુત્રી, એના પ્રત્યે થોડું વધારે વહાલ હોય. જેમ આપણે અજામિલની સ્ટોરી લીધી હતી ને, એને એમનું છેલ્લું સંતાન બહુ વહાલું હતું, જેનું નામ નારાયણ રાખે છે. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણને કોઈકના પ્રત્યે પોતે વધારે વહાલ દેખાડે છે. પાર્શિયાલિટી નથી કરતા. એમ નહીં કે મોટાને ખાવાનું વધારે આપવાનું, નાનાને ઓછું આપવાનું, મોટાને આવી રીતે જરૂર છે તો એની કરો, અને આવી રીતે છે એમ કરવું નહીં. પણ ખાલી પાર્શિયાલિટી શેના માટે? તો કે પોતાના વહાલ માટે, પોતાનો પ્રેમ માટે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે કે જેમ છે ને, મા બાપને જેમ નાનો બાળક હંમેશા વહાલું હોય, હંમેશા એને યાદ કરે, એનું બધું ખ્યાલ સાર સંભાળ રાખે. એનો મતલબ એમ નથી કે બી મોટા બાળકની સાર સંભાળ નથી લેતા, પણ શું નાના બાળક પ્રત્યે થોડું પોતે વધારે વહાલ દેખાડે. પર્ટિક્યુલરલી માતા જે છે, એનું જે છેલ્લું સંતાન હોય, છેલ્લું બાળક હોય, કારણ કે પછી આગળ બીજું બાળક ના થવાનું, એટલે એના પ્રત્યે થોડોક વધારે વહાલ દેખાડે. તો આવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આવી રીતે મારી ભક્તિ ભાવે સેવા કરે છે, એનો હું સારો મિત્ર બનું છું અને પણ મારામાં અવસ્થિત રહે છે. પછી હવે 30મા શ્લોકમાં આપણને કહે છે, અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે, તો તેને સાધુ માનવો જોઈએ. એટલે કે હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને અલગ ચીજ બતાવે છે. હવે કે શું છે, જેણે માની લો સ્ટાર્ટિંગમાં જેમ કીધું ને
કે જે મનુષ્ય મારી ભક્તિ કરતો નથી એ વારંવાર જન્મ મૃત્યુના ચક્કરમાં આવે છે. પણ માની લો કોઈક મનુષ્યને હવે ઘણા એના પાપ કર્મોને બધું કર્યા હોય અને હવે જ્યારે એને અંતકાળે અથવા તો બહુ જિંદગીના છેલ્લા સમયે આવું બધું જ્ઞાન આવે અને એ જ્ઞાન આવીને પોતે પોતાની ભૂલો સમજે, જે પ્રમાણે અજામિલને બી પોતે પોતાની ભૂલનો પ્રાયશ્ચિત કર્યો એ પ્રમાણે. તો આવી રીતે ઘણા લોકો એવા નેગેટિવ કર્મો પોતાની આખી જિંદગી કરતા હોય છે અને જ્યારે પછી એને આ જ્ઞાનની ખબર પડે છે અથવા જ્ઞાન પ્રાપ્ત કરે છે ત્યારે પછી ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? એક આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એ લોકોને પણ બાદ નથી આપતા, એ લોકોને પણ ભક્તોની કેટેગરીમાં તારવી લે છે અને એના માટે તો એક બીજું આપણને પણ વિશેષણ વાપરે છે કે તેને સાધુ માનવો જોઈએ. શું કામ સાધુ માનવું જોઈએ? કે ભાઈ એને પાપ કર્મો કર્યા છતાં બી એને સાધુ માનવાનો આપણે? તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે એવી છે, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ ત્યારે આપણને આ ચીજ સરસ રીતે ક્લિયર થશે. હવે જે વાલિયો હતો, જે આપણે આગળ થઈને વાલ્મીકી બન્યો, એ વાલિયો જે છે એ એક લૂંટારો હતો અથવા તો એક ચોર ડાકુ હતો. હવે એ ઘણા એવા નેગેટિવ કર્મોને બધું કરતો ત્યારે, અને પછી જયારે એને જ્ઞાન મળે છે, જયારે નારદ મુનિ એને પૂછે છે કે ભાઈ આ જે બધા શું તે પાપ કર્મો કરે છે એમાં શું તું તારા પરિવારના બધા સહભાગી છે? બધાને જઈને પૂછે છે, પોતાની પત્ની, માતા પિતા, બધાને. બધા ના પાડે છે કે ના ભાઈ હું એમાં સહભાગી નથી એમાં. એટલે કે આ પાપ કર્મોનું ફળ તો તારે પોતે જ ભોગવવું પડશે. ત્યારે પોતાને સમજાય છે કે ભાઈ આ બધું ખોટું કરી રહ્યો છું. અને પછી નારદ મુનિના દ્વારા એમને પછી જયારે મંત્ર મળે છે, એ રામ, એટલે કે સ્ટાર્ટિંગમાં પોતે મરા બોલે છે, પછી એમાંથી રામ રામ બોલવા માંડે છે અને એ જ વાલીઓ પછી આગળ જઈને વાલ્મીકી બને છે. તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણને બતાવેલું છે કે તેને સાધુ માનવો જોઈએ. હવે તમે વાલ્મીકીનો એક્ઝામ્પલ આની સાથે બંધ બેસાડો તો એ પોતે જો ઘૃણાસ્પદ કર્મ કરનાર, કેટલાક નેગેટિવ કર્મો કરતો હતો, લૂંટારો હતો વાલિયો. મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાય રહ્યા છે, એટલે કે પોતાને જયારે આ જ્ઞાન મળે છે અને ભગવાનની પછી ભક્તિમાં પરોવાય છે અને ભગવાનનું નામ સ્મરણ કરે છે, રામ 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 રામ, ત્યારે પછી શું સાધુ માનવો જોઈએ. એટલે કે ઓટોમેટિકલી પછી કેવો વાલ્મીકીમાં કન્વર્ટ થઈ જાય છે અને પોતે રામાયણને આપણે લખ્યું, આપણે રચી કરતા બન્યા. આ રીતે આપણે સમજી શકીએ છીએ કે એટલા વર્ષો પહેલા જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપ્યું હતું, કેટલું યથાર્થ રૂપે આપણે સાચું પડે છે, જે આપણે દ્રષ્ટાંત રૂપે બી આપણે આજની તારીખમાં સમજી શકીએ છીએ. શું કામે? તો કે ભાઈ ઈ જે નેગેટિવ કર્મ કરતો હતો, કેટલા દ્રઢ નિશ્ચય પૂર્વક કરતો હતો, કેટલો કોન્ફિડન્સ લેવલ હતો એનામાં. પણ હવે જયારે એની પોતાની લાઈફમાં યુ ટર્ન લીધો અને સારા માર્ગે વેળો, ભગવાનની ભક્તિમાં વેળો, તો એ જે એનો દ્રઢ નિશ્ચય હતો ને એ મલ્ટીપ્લાય થવા માંડ્યો, એટલે કે એનો ગુણાકાર થવા માંડ્યો. કારણ કે માણસ છે ને જયારે દ્રઢ નિશ્ચયપૂર્વક નેગેટિવ કર્મોમાં આગળ વધે છે ને, એમાં પણ એને અવરોધ આવતા હોય છે, પ્રોબ્લેમ આવતા હોય છે અને એનાથી છે ને એનો શક્તિઓને બધાનો છે ને આપણે કહી શકીએ કે ભાગાકાર થતો જાય છે. પણ હવે એવી જ રીતે જયારે જે સારા કર્મોમાં એના દ્વારા દ્રઢ નિશ્ચયપૂર્વક આગળ વધે તો એમાં એ બધી શક્તિઓનો ગુણાકાર થતો હોય છે. એટલે કે એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ રીઝન આપીને સમજાવે છે, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. એટલે કે એનો જે નિશ્ચય જે છે દ્રઢ છે, ડિટરમાઇન્ડ છે એકદમ, અને ફર્મ રીતે પોતે આગળ વધે છે. પછી હવે 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ ધર્માત્મા બની જાય છે. ડેફિનેટલી આપણે દ્રષ્ટાંત બીમાં વિચારણા, વાલ્યમાંથી વાલ્મીકી કેટલા બનતા એને વાર લઈ ગઈ, અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. કારણ કે મળવાની છે શાંતિ, એના સિવાય તો બીજે ક્યાંય શાંતિ છે જ નહીં આધ્યાત્મિક માર્ગ અપનાવ્યા સિવાય. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક ચેલેન્જ ઠોકીને કહે છે અર્જુનને કે જા આખા ગામમાં ઢંઢેરો પીટીને કે અને બધાને જઈને બતાવી દે કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે એકવાર ભક્તિનું બીજ આપણામાં રોપાઈ ગયું તો એ દિન પ્રતિદિન અથવા તો જન્મો જન્માંતરથી આપણને આગળ જ વધવાનું છે. એનું આપણે વૃક્ષ અને છોડ, પછી વૃક્ષ પછી આપણે મોટું આપણે ઝાડ થવાનું જ છે. આપણે એનો કદી વિનાશ થતો નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. પછી આ 32મા શ્લોકમાં કહે છે, હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી, શુદ્રો, શ્રમિકો હોય તો પણ તેઓ પરમગતિ પામે છે. એટલે કે શું? ભગવાનના દ્વાર જે છે એ બધા માટે ખુલ્લા છે, કોઈના માટે બંધ નથી. ગમે ઇવન ઘૃણાસ્પદ વ્યક્તિ બી જો આપણે ભગવાનનું નામ લઈએ અને સાધુ બની જાય તો પછી બાકી બધાની વાત જ શું રહી આપણે. એટલે કે શુદ્ર હોય, સ્ત્રીઓ હોય, શ્રમિક હોય, ગમે તે હોય, બધા માટે ભગવાનના દ્વાર ખુલ્લા છે અને બધા માટે
મોક્ષ અથવા મુક્તિ અથવા તો પરમ ગતિ પણ પ્રાપ્ત કરી શકે છે. એને કોઈ બાધ્ય નથી કે એ સ્ત્રી છે, પુરુષ છે, નાની જાતિનો છે, મોટી જાતિનો છે, શુદ્ર છે, વૈષ્ણવ છે કે બ્રાહ્મણ છે, કાંઈ એને આપણે કહીએ કે એવી એક્સેપ્શન લાગુ પડતા નથી. બધાના દ્વાર ભગવાન માટે ખુલ્લા જ છે. એટલે કે આ બધું સમજાવીને પછી અમે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા શ્લોકમાં 34મા શ્લોકમાં આપણને કહે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. 4 ચીજ આપણને આ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે કેવી રીતે આપણે આવી સરસ રીતે ભગવાનની ભક્તિમાં પરોવવું જોઈએ. એટલે કે પેલું શું, આપણે આપણું મન જે છે એમાં કન્ટિન્યુઅસલી ભગવાનનું નામનું ચિંતન કરવાનું છે આપણે. બીજું, મારો ભક્ત થા. ભક્ત એટલે કે ભગવાનની આપણે સેવા કરવાની છે. પછી મને નમસ્કાર કર, એટલે કે દરેકે દરેક ચીજ આપણને જે કાંઈ પણ મળે છે ને, સારી મળે તોય ભગવાનને આપણે થેન્ક્સ કહેવાનું, આપણે એને ગ્રેટિટ્યુડ અર્પણ કરવાનું, કૃતજ્ઞ થવાનું. અને કંઈક ખોટું કે એવું કંઈ થાય તો બી આપણે ભગવાનની કૃપા માનવાની છે, કારણ કે એમાં પણ કંઈક સારું જ હશે. એ રીતે એ ભાવથી આપણે લેવાનું છે. એટલે કે હંમેશા ભગવાનને આપણે નમસ્કાર અથવા થેન્ક્સ કહેવાનું છે અને મારી જ પૂજા કર. અને ડેફિનેટલી ભગવાનની પૂજા અર્ચના અને પ્રાર્થના આપણે કરવાની છે. એટલે કે આ 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ માર્ગમાં બતાવે છે. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. આ 4 ચીજ જો આપણે કરી લઈએ તો આપણે ડેફિનેટલી ઓટોમેટિકલી આપણે ભગવાનની ભક્તિમાં તન્મય થઈ શકીએ છીએ. અને જ્યારે આવી રીતે એમની ભક્તિમાં તન્મય થઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગેરંટી આપે છે, તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે આપણું જે લક્ષ્ય છે જીવનનું એ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, ભગવાનને આપણે ધામમાં જઈ શકીએ છીએ. તો આ રીતે આપણો અહીંયા 9મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. હવે આપણે 10મો અધ્યાય બી આજે કન્ટિન્યુ કરશું. ઓકે, જે લોકો મોડેથી જોડાણા છે અને ફરીથી વિનંતી, તેજસ પ્રભુજી આપને પણ વિનંતી ખાસ કે પ્લીઝ આપ ગ્રુપમાં હવે કાલથી 5:15 શ્લોકા પઠનનો મેસેજ મૂકી દેજો. અને પછી આપણે જેવું શ્લોકા પઠન કમ્પ્લીટ થશે તરત આપણે પછી બીજો અધ્યાય એટલે કે 2 અધ્યાય એક સાથે આપણે લેશું. એટલે કે આજે 9મો અને 10મો લઈએ છીએ તો કાલે આપણે 11 અને 12મો અધ્યાય લેશું. એ પ્રમાણે આપ ગ્રુપમાં મેસેજ મૂકી દેજો. આઈ હોપ તેજસ પ્રભુજી આપ અમારી સાથે છો, અને હું તો આપને પર્સનલી બી મેસેજ કરી દઈશ. હવે આપણે 10મો અધ્યાય લઈએ છીએ. 1 મિનિટ શેર કરવું છે. સોરી, 18મો અધ્યાય આવી ગયો. સોરી, 10મો. અધ્યાય 10 વિભૂતિ યોગ, પરમેશ્વરનું ઐશ્વર્ય. તો આ અધ્યાયમાં હવે જ્યારે અર્જુનનો પ્રશ્ન આવશે કે હું આપને કેવી રીતે જાણી શકું અને સમજી શકું, ક્યાં ક્યાં આપને અનુભવ કરી શકું, ક્યાં ક્યાં અને કેવી રીતે આપને જોઈ શકું, એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ્ઞાન આપશે આપણે. અને એ અર્જુનનો પ્રશ્ન પણ કેવી રીતે ઉભો થાય છે એ બી આપણે સમજીએ. તો 10મા અધ્યાયના પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મામાઓ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. એટલે કે શું, અહીંયા પેલા અર્જુનનો પ્રશ્ન આવે એની પહેલા ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શું છે, ઓપન અપ થઈ ગયા છે એકદમ. જેમ આપણે 9મા અધ્યાયમાં જોયું, આપણે રાજગુહ્ય યોગમાં ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું ઐશ્વર્ય, પોતાની શક્તિ, પોતાનું મહિમા ને બધું વર્ણવ્યું, અને કેવી રીતે ભક્તો આપણે સેવા કરી શકીએ, પૂજા કરી શકીએ એ બી જણાવ્યું. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ થોડું વધારાનું આપણને જ્ઞાન આપે છે. એટલા માટે અર્જુનને કહે છે કે જે મેં અગાઉ આપણને જે જ્ઞાન આપેલું છે એના કરતા પણ શ્રેષ્ઠ છે, અને એ પણ શું, તારા હિતાર્થે અથવા તારા કલ્યાણકાર માટે હું તને પ્રદાન કરીશ. પછી બીજા શ્લોકમાં કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે.
એટલે કે આપણે જાણી ગયા કે ભાઈ આ બધી ચીજના સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, જે આપણને 9મા અધ્યાયમાં આપણને 4થા શ્લોકમાં જ કહે છે કે આ બધી ચીજો મારા થકી જ ઉત્પન્ન થયેલી છે અને બધાનો સ્ત્રોત હું છું, હું એમનામાં નથી પણ એ બધો મારો અંશ તરીકે છે, એમ આપણને સમજાવે છે. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ બીજા શ્લોકમાં કહે છે કે ડેફિનેટલી જ્યારે બધી ચીજ એમનામાંથી ઉદ્ભવેલી હોય અને બધી ચીજના રચય કરતા અને બધી ચીજનો ઓરિજિન જો એ પોતે હોય, તો જે કાંઈ પણ ચીજ એના પછી જે એક્ઝિસ્ટન્સમાં આવેલી હોય એ પણ શું જેના થકી આવેલી છે એને પૂરી રીતે કદાચ ન સમજી શક્યા હોય એટલે જાણી ન શક્યા હોય. એ જ રીતે કહે છે અહીંયા બીજા શ્લોકમાં કે ભગવાન શ્રી કૃષ્ણની ઉત્પત્તિ અને ઐશ્વર્ય, જે આપણે 7મા અધ્યાયમાં પોતે જણાવ્યું, આપણને 9મા અધ્યાયમાં બી જણાવ્યું પોતે કેવી રીતે બધી ચીજોના ઐશ્વર્ય ને બધું જે છે આપણને એનું, તો ન તો દેવગણ જાણે છે, એટલે કે દેવગણ પણ આ બધી ચીજોને જાણી નથી શક્યા અને ન તો મહર્ષિઓ બી જાણી શક્યા છે, કારણ કે બધી ચીજનો સર્વથા દેવો તથા મહર્ષિ સ્ત્રોત હું છું, એટલે કે ઓરિજિન ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હવે આ ચીજને સમજવા માટે આપણે એક્ઝામ્પલ બી લઈએ. જેમ કે માની લે આપણે કોણ આપણા પોતાના મા બાપના લગ્નમાં ગયા હોય, ડેફિનેટલી આપણે કોઈનો ગયા હોય આપણે, કારણ કે આપણે તો એના થકી જ આવેલા છીએ. તો એવી જ રીતે જે કાંઈ પણ આ બધી સૃષ્ટિનું સર્જન થયેલું છે અને એ સૃષ્ટિમાં પછી આવા જેટલા બી દેવગણ છે, દેવી દેવતાઓ છે, મોટા મોટા ઋષિ મુનિઓ છે, મહારિષિઓ જે છે, એ લોકો પણ તો ભગવાન શ્રી કૃષ્ણના થકી જ આવેલા છે. તો એ લોકો પણ તો કદાચ ન જ જાણતા હોય બધું સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશે, જે પ્રમાણે આપણે આપણા મા બાપના લગ્નમાં ન ગયા હોય તો આપણે કેવી રીતે બધું સંપૂર્ણ રીતે જાણી શકીએ કે પેલા એ લોકો ક્યાં હતા, કેવી રીતે હતા, શું હતા, બધું જ્યારે આપણને કહે ત્યારે જ આપણને ખબર પડે ને. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે બધાનો સ્ત્રોત હું છું અને એવી રીતે એ લોકો પણ મારા વિશે જાણતા નથી. તો અહીંયા જે પ્રમાણે પિક્ચર આપેલું છે એને પણ આપણે થોડુંક સમજી લઈએ, કારણ કે એ પણ આપણે આ શ્લોકના રિલેશનમાં છે. આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના હતા અને દેવકી માતાના ગર્ભમાંથી જ્યારે પ્રગટ થાય છે અને જ્યારે દેવી દેવતાઓ, અહીંયા આપણે જોઈ શકો છો આ બધા આપણે દેવી દેવતાઓ છે અને અહીંયા બધા મોટા મોટા ઋષિ મુનિઓ અને મહારિષિઓને બધા જે છે આપણે, તો એ લોકો પણ શું છે દેવકી માતાના દર્શન કરવા આવતા અને એમને શુભેચ્છા આપતા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પ્રગટ થવાના અથવા અવતરિત થવાના હતા મનુષ્ય રૂપમાં, એટલે કે એ લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણ વિશે બહુ જાણવા ઉત્સુક હતા. જેમ આજની તારીખમાં તો આપણે શું છે ફરીથી આપણે પેરેન્ટ્સ લોકોની આપણે 25મી અથવા 50મી અથવા તો ઘણી વાર આપણે ગોલ્ડન જ્યુબિલી, ડાયમંડ જ્યુબિલી બી એનિવર્સરી સેલિબ્રેટ નથી કરતા, કે જેમાં આપણે બધા આપણા જે આપણા મા બાપના જૂના મિત્ર હોય, ઓળખીતા પાળખાતા હોય, જેને આપણે ઘણા વર્ષોથી ભૂલી બી ગયા હોય, પણ આપણા મા બાપ આપણને યાદ દેવડાવે ત્યારે આપણે બધાને એમાં આમંત્રિત કરીએ છીએ અને એમની 50મી અને અથવા તો 60મી આપણે એનિવર્સરી આપણે સેલિબ્રેટ કરીએ છીએ. તો એવી જ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે અવતરિત થવાના હતા ત્યારે આ બધા દેવી દેવતાઓ અને ઋષિ મુનિઓ આવીને દેવકી માતાને શુભેચ્છા આપે છે. પછી હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે કે જે મને અજન્મ, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે કે આ શ્લોક દ્વારા છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને બહુ સરસ મજાનું અહીંયા જ્ઞાન આપે છે કે આપણે મોહ રહિત ક્યારે થઈ શકીએ અથવા તો પાપોમાંથી આપણે ક્યારે મુક્ત થઈ શકીએ. તો એના માટે આપણને 3 ચીજ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એક તો ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન કે જે પોતે અજન્મા છે અને જ્યારે પણ પોતે પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે, પોતાના મૂળ રૂપમાં પોતે અવતરિત થાય છે અને પ્રગટ થાય છે. અને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા અધ્યાયમાં બધું સમજાવ્યું હતું કે મારો દેહ જે છે આપણે દિવ્ય દેહ છે અને એ બધી ચીજ આપણે સમજાતા ત્યારે, એટલે કે ભગવાનનો દેહ જે છે, ભગવાનને પ્રાગટ્ય થવાની જે પ્રક્રિયા છે, એ બધી પણ જે લોકો જાણી લે સરસ રીતે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે જે પ્રમાણે આપણને 4થા અધ્યાયમાં કહે છે, ફરીથી જન્મ પામતો નથી અથવા તો મુક્તિ પામે છે. કારણ કે આ બધું જ્ઞાન બી છે ને, અને એટલી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી મેળવું અને એમાં માનવું, એ પણ આજની તારીખમાં આપણે કહી શકીએ કે બહુ ડિફિકલ્ટ થઈ ગયું છે. બધા લોકો આ જ્ઞાનને પાત્ર નથી હોતા. જેને મળે છે ઘણા લોકો એમાં વિશ્વાસ નથી કરતા. બધા કહે છે આ વળી કેવી સ્ટોરી, આમ કેવી રીતે થાય, આમ કેવી રીતે થાય, એટલે કંઈક ને કંઈક પોતાની બુદ્ધિ ચલાવે છે. એટલે આવી રીતે પણ ભગવાનને એ લોકો સ્વીકારવા રેડી નથી હોતા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને પેલા અજન્મ, પછી અનાદિ, એટલે કે અનાદિકાળથી ચાલી આવે છે, એનો કોઈ સોર્સ કાઢી શકવાનું નથી. પણ આજે ઘણા લોકો શું કે આ સૃષ્ટિ તો આવી રીતે બની હતી, એક મોટો ગોળો ફાટ્યો અને અવાજ થયો ને એમાં સૃષ્ટિનું સર્જન થયું ને એવી રીતે, એમાં ભગવાન ક્યાં આવ્યા વચ્ચે? આ બધી ચીજ એ લોકો હજી માનવા રેડી નથી.
એટલે કે અનાદિ જે ભગવાનનું રૂપ છે, આપણે અવિનાશી જે છે, એમાં પણ એ લોકો ઓછો વિશ્વાસ ધરાવે છે. અને ડેફિનેટલી સર્વ ગ્રહ મંડળોના સ્વામી, એટલે કે આ બધા જેટલા ગ્રહ મંડળો છે અથવા તો જેટલા બ્રહ્માંડો છે, એ બધું એમના થકી જ આવેલું છે. જે ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અને 9મા અધ્યાયમાં બધું વર્ણવીને બતાવી દીધું, આપણને કહી દીધું આપણને. તેમ છતાં પણ ઘણા લોકો હજી માનતા નથી. અને સર્વ મંડળોના સ્વામી તો જવા દો, ઇવન પોતાની પાસે પણ કાંઈ હોય છે તો પણ એનો પોતાના ઉપર સ્વામિત્વ ભાવ કેળવવા માંગે છે કે ભાઈ આ મારી માલિકીની છે. આપણી માલિકીનું શું છે? આપણી માલિકીનું કાંઈ નથી. જો આપણી સાચી માલિકીનું હોય તો આપણે કેમ આપણે ભેગું નથી લઈ જઈ શકતા? કાંઈ ચીજના આપણે સ્વામી નથી, કોઈ ચીજના માલિક નથી. 2-4 દસ્તાવેજો આપણા નામના થઈ ગયા, એનો મતલબ શું? આપણે માલિક થઈ ગયા, એના સ્વામી થઈ ગયા, આપણે પરમાનન્ટ શું? એટલે કે આ બધી ચીજ છે ને આપણને ત્યારે જ્યારે સમજી શકીએ ને ત્યારે જ છે ને આપણે મોહ રહિત થઈ શકીએ છીએ. નહીં તો એના વગર આપણને મોહ જાતો જ નથી. આપણા નામમાં જેટલી પ્રોપર્ટી હોય, આ હોય, મર્યા ત્યારે સુધી આપણે વિલ બનાવવાની જ આપણે પલાવર પડ્યા હોઈએ કે ભાઈ આ વિલ બનાવી, હવે પાછી ચેન્જ કરવી, આમ કરું તેમ કરું. અને પાપોમાંથી પણ મુક્ત થતા નથી, કારણ કે આવા બધા આપણને મોહ માયા કંઈક ને કંઈક હજી લાગ્યા જ રહેતા હોય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક દ્વારા આપણને 3 ટાઈપની કન્ડિશન સમજાવે છે. સૌપ્રથમ આ ભગવાન શ્રી કૃષ્ણનું આધ્યાત્મિક જ્ઞાન આપણે સરસ રીતે મેળવવું જોઈએ. એમાં પૂરેપૂરું આપણે શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થાથી એમના માટે માનવા જોઈએ. અનાદિ જે છે એ રીતે આપણે માનવા જોઈએ. અને ડેફિનેટલી બધી ચીજ એમના માલિકીની છે એ રીતે આપણે સ્વીકારવું જોઈએ. ત્યારે જઈને છે ને આપણો મોહ આસ્તે આસ્તે છૂટે છે. ત્યારે આપણે આ બધા મોહ માયામાંથી આપણે પોતાને અલિપ્ત કરી શકીએ છીએ. અને એકવાર એવો ભાવ આવે તો આસ્તે આસ્તે આપણા ડેફિનેટલી પાપ કર્મો તો આપણે પ્રવૃત્ત થતા નથી, પણ આપણા જે પૂર્વજન્મના બી બધા જે પાપ હોય છે એ પણ જે ભગવાનની ભક્તિ કરીએ અને શરણાગતિ લઈએ તો એમાંથી પણ આપણને એ મુક્ત કરી શકે છે. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં કહે છે, સપ્ત ઋષિઓ એટલે કે 7 ઋષિઓ અને એમની પૂર્વે એટલે કે એની પહેલાના 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ, માનવ જાતિના પૂર્વજો. મનુ એટલે કે આપણી માનવ જાતિ, એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ તરીકે આપણે કહેવાય છે. જેમ આપણે આદમ અને ઈવને જાણીએ છીએ એવી રીતે આપણે 14 મનુઓ છે. મારા મનથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે આ પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ ઉત્પન્ન થયેલા છે. આપણે હવે સિક્વન્સમાં જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે આ 4 મહર્ષિઓ જોઈએ કે જે આપણે સનકા, સનાતન, સનદ અને સનત કુમાર, જે આપણે બ્રહ્માજીના પુત્ર તરીકે જાણીએ છીએ. અને બ્રહ્માજીનું પણ સર્જન કોણે કરેલું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણે જ કરેલું છે. અને આ જે 4 બ્રહ્માજીના પુત્ર હતા, આ આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. એ લોકોએ પોતાની સૃષ્ટિ વધારવામાં પોતાનું યોગદાન નહોતું આપેલું. અને એના પછી આપણે આ 7 ઋષિઓ થયા, સપ્ત ઋષિઓ થયા. એ સપ્ત ઋષિઓ ક્યાં? તો કે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. અને આના ઉપરથી જ આપણા બધાના ગોત્ર હોય છે. આપણે કોઈકનું ગૌતમ આપણે કેમ પૂછીએ ને, ઘણી વાર પૂજા પાઠમાં પંડિત લોકો પૂછતા હોય છે તમારા ગોત્રનું નામ લ્યો, તો આપણે પોતાના આપણા ગોત્રનું નામ લઈએ છીએ. જેમ કે ગૌતમ છે, વશિષ્ઠ છે, કે એવી રીતે કાંઈ બી આપણે ગોત્ર નામ લઈએ છીએ. અને આ બધા ગોત્ર છે એ આપણા આ સપ્ત ઋષિના નામ ઉપરથી જ આવેલા છે. કોઈનું જો આના સિવાયનું બીજું ગોત્ર હોય તો એ કોઈ પેટા ગોત્ર તરીકે હોય છે. જેમ કે માની લો કોઈ કે કશ્યપ ગોત્ર છે, તો એ કશ્યપ ગોત્ર બી કોઈકનું પેટા ગોત્ર તરીકે જ આ 7માનું એક હોય છે. આપણે એવી રીતે જ હોય છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. એટલે ત્યાર પછી જે આપણે અલગ અલગ જે બધા લોક છે, આપણે 14 લોક જાણીએ છીએ આપણે અને એમાં પણ બધામાં જીવોનો વાસ છે. તો એ જે બધા જે જીવો છે શેમનામાંથી આવેલા છે? તો કે આ આપણે બધા મનુઓમાંથી આવેલા છે. પહેલા આપણે 4 બ્રહ્માજીના પુત્રોને જાણ્યા, પછી આ 7 ઋષિઓને જાણ્યા, અને એમ જ પછી બધા આપણે 14 મનુઓ, આમાંથી આપણે બધા મનુઓ જન્મેલા 14 મનુઓ, અને એક એક મન્વંતર તરીકે આપણે જાણીએ છીએ. બ્રહ્માજીના આપણે આવી રીતે 14 મનુઓ છે. તો એ મનુઓનું પણ આપણે લિસ્ટ જોઈ લઈએ. અને અત્યારે આપણે લગભગ 7મા મનુમાં જીવીએ છીએ. તો આપણે 14 મનુઓ છે. આપણે અત્યાર સુધી આપણે સ્વયંભૂ મનુને એ બધા આપણે ક્રોસ કરી ગયા છીએ. આપણે તો ક્રોસ નથી કરી શક્યા, પણ એના પછી આપણે આવ્યા છીએ. એટલે કે અત્યારનું જે આપણે મનુ જે ચાલે છે એ આ વૈવસ્વત અથવા તો શ્રાદ્ધદેવ મનુ કરીને ચાલે છે. આ એવી રીતે ગણતરી પ્રમાણે છે કે બ્રહ્માજીનું આયુષ્ય જે ટોટલ છે ને 100 વર્ષનું, એટલે કે 311.0 એમાં 14 મનુ આવે છે. અને એક મનુનો આપણે અમુક વર્ષોનું આયુષ્ય હોય છે. એ મનુ આપણે વિનાશ થઈને પછી બીજો મનુ આવે છે. અને એવી રીતે આપણે અત્યારે 7મા મનુમાં છીએ, ને બાકી બધા હજી આ બધા મનુ આવવાના બાકી છે. આપણે
પછી હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. એટલે કે ઓલરેડી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવી દીધું કે અજન્મા, અનાદિ અને એવી રીતે સર્વ ગ્રહ મંડળોનો સ્વામી, આ બધું શું છે? ભગવાનનું ઐશ્વર્ય છે, ભગવાનની શક્તિઓ છે. અને આવી રીતે જયારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે બધું જાણી જઈએ છીએ કે કેટલા પાવરફુલ છે, આપણે કેટલા શક્તિશાળી છે, આટલું બધી ચીજોનું સર્જન એમણે કરેલું છે, અને આવી રીતે એનું બધું જાણીને આપણે જયારે ભગવાનમાં એવો વિશ્વાસ, આસ્થા અને શ્રદ્ધા ધરાવીએ છીએ, અને પછી હવે આપણે શું કરવાનું છે? તો કે પછી તો આપણે એક જ ચીજ કરવાની છે, તો કે ભગવાનની ભક્તિ. એટલે કે આ બધી ચીજ જયારે આપણે સમજી જઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. એટલે કે ઇનિશિયલ એફર્ટ જે છે ને, એ આપણે પોતે કરવાનો છે. પછી જેવું આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈએ છીએ, આપણો આસ્તે આસ્તે ભાવ જાગે છે, આપણો પ્રેમ જાગે છે, અને પછી જે આપણને જરૂરિયાતો હોય છે બધી ભગવાન શ્રી કૃષ્ણ પૂરી કરે છે. આપણી પાસે જે હોય બધાનું રક્ષણ પણ એ કરે છે. એટલે કે ઓટોમેટિકલી પછી આપણા ઉપર એની ઉપર કૃપા દ્રષ્ટિ વરસવા લાગે છે, અને આપણે આસ્તે આસ્તે આપણે એ ભક્તિમાં આગળ વધીએ છીએ. એટલે કે આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આખી ચીજ સમજાવે છે, અને કહે છે કે આ વિશે લેશ માત્ર શંકા નથી. એટલે કે કોઈ મનુષ્ય જો આવી રીતે પોતાનું જીવન જીવતું હોય તો એ ડેફિનેટલી પોતાની જાતને આવી રીતે સુખમય રીતે ભગવાનની ભક્તિ માર્ગમાં પોતે આગળ વધારી શકે છે, અને એમની પ્રાપ્તિ પણ કરી શકે છે આપણે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બતાવે છે. હવે આપણે અહીંયાથી ચતુશ્લોકી ગીતા શરૂ થશે. એટલે કે 8, 9, 10 અને 11 4 શ્લોક જે આપણે લેશું એ ચતુશ્લોકી ગીતા કહેવાય છે. શું કામ એ ચતુશ્લોકી ગીતા કહેવાય છે? તો કે જે શ્રીમદ ભાગવતમ છે, અત્યારે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા કરીએ એટલે આપણે પઠન કરીએ છીએ, એવી જ રીતે શ્રીમદ ભાગવતમ બી છે. અને શ્રીમદ ભાગવતમમાં શું છે? ભગવાનની બધી લીલાઓ વર્ણન થયેલું છે, અને એ ભગવાનની લીલાઓના લગભગ 12 સ્કંદ છે અને 12 સ્કંદના 18 વોલ્યુમ છે, અને એ બધા 12 સ્કંદ અને 18 વોલ્યુમમાં 18,000 શ્લોક આવેલા છે. અને આ આખી ભગવદ્ ગીતાને છે ને સંક્ષિપ્ત રૂપમાં આ પર્ટિક્યુલરલી 4 શ્લોકમાં 8, 9, 10 અને 11 શ્લોક દ્વારા આવરી લેવામાં આવેલી છે શ્રીમદ ભાગવતમમાં. તો હવે આપણે એ લેશું. ડેફિનેટલી આ જે બધા શ્લોક જે છે એમાં જે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે બધું કીધેલું છે, અથવા જે સમજાવેલું છે, અથવા જે જ્ઞાન આપેલું છે, એ જ બધું આમાં એ રીતે સમાવેલું છે આ 4 શ્લોકમાં. તો 8મા શ્લોકમાં કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. બધું એમના થકી જ આવેલું છે. આપણે દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવેલી છે. એટલે કે બધાનું ઓરિજિન અથવા તો સ્ત્રોત પણ એ જ છે ભગવાન શ્રી કૃષ્ણ. જે બુદ્ધિમાન મનુષ્યો સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાઈ જાય છે. અત્યાર સુધી પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવ્યું છે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન મેળવીને આપણે એની ભક્તિમાં પરોવાઈ જઈએ છીએ. કારણ કે એ પછી છે ને ઓટોમેટિક થવા માંડે. આપણે કોઈ માણસ વિશે જાણતા રહીએ, અને એ રીતે પછી આપણે એની શક્તિઓ જોઈએ, એનો બધી આપણે લીલાઓ વર્ણવીએ, એમને બધા શું શું કર્મો કરેલા છે એ બધું જાણીએ, પછી આપણે માણસમાં છે ને આપણને એટલો વિશ્વાસ અને આપણને આસ્થા બેસી જાય ને કે ઓટોમેટિકલી આપણે એની ભક્તિ કરવા જ લાગીએ આપણે. અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને પૂજે છે. પછી શું છે? એ ભક્તિ શું છે? આપણા અંદરથી નીકળે, આપણી હૃદયમાંથી ભક્તિ નીકળે, ભાવ નીકળે, પ્રેમ નીકળે, અને આવી રીતે પછી આપણે એને ભજવા માંડીએ અથવા એની સેવા કરવા માંડીએ. પછી 9મા શ્લોકમાં આપણને કહે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે આવી રીતે પછી જયારે ભક્તિ શુદ્ધતા પામે છે, અને એ રીતે પછી ભક્ત જે છે એ શુદ્ધ બને છે, એના વિચાર ને બધું શું છે? હંમેશા ભગવાનમાં જ લાગેલા હોય છે. ભગવાન સિવાય બીજું એને કઈ સૂઝતું જ નથી, કઈ વિચારમાં આવતું જ નથી, કઈ મોઢામાંથી શબ્દો નીકળતા જ નથી, અથવા તો કોઈની એક્શન પણ હોય છે એ ભગવાન માટે જ હોય છે. તેમના જીવન સેવામાં સમર્પિત હોય છે. પોતાના જીવનકાળના ઘણા એવા સારા એવા વર્ષો આવી રીતે ભગવાનની ભક્તિમાં જ પોતે ગાળી દે છે. તેના સંદર્ભમાં જ આપણો જે પ્રમાણે ફોટો છે એ રીતે એક્ઝામ્પલ છે શ્રીલા પ્રભુપાદજીએ, જેમણે પોતાના લગભગ 30 થી 40 વર્ષો આપણે આ કૃષ્ણ ભાવના કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં કાઢી નાખ્યા. અંતકાળ સુધી એમણે ભગવાનની ભક્તિ કરેલી, અને આપણે કહીએ કે આપણે જે પ્રસાર અને પ્રચાર કરવાની જે પ્રવૃત્તિ એમણે આરંભી હતી, ઇસ્કોનની સ્થાપના કરીને, એમાં સરસ રીતે પોતે પોતાનું જીવન દરમિયાન 30 થી 40 વર્ષો અર્પિત કરી દીધા. અને તેઓ પરસ્પર બોધ આપી
આપણે જાણીએ છીએ શિલા પ્રભુપાદજી આખું ભગવદ્ ગીતાનું આખ્યાન લખેલું છે, આપણે શ્રીમદ ભાગવતમ છે, પ્લસ એમના કેટલા બધા બીજા બધા પુસ્તકો છે, અને પ્લસ પોતે લેક્ચર બી હતા આપતા જ્યાં સુધી પોતે દેહ છોડ્યો ત્યાં સુધી. એટલે કે આવી રીતે બોધ પ્રચાર અને પ્રચારમાં પોતે પ્રવૃત્ત થયેલા હતા, તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. ડેફિનેટલી લોકો પાસે એક જ ટોપિક હોય છે. આપણે લોકો આજે જયારે બીજા કોઈને મળીએ છીએ ત્યારે આપણી પાસે કેવા બધા અલગ અલગ ટાઈપના ટોપિક હોય. કોઈકને પોલિટિક્સનો ટોપિક હોય, કોઈકને ફેશનનો ટોપિક હોય, કોઈકને કોઈ નવું મોડલ નીકળ્યું એનો ટોપિક હોય. પણ આવી રીતે જયારે ભક્ત લોકો મળે ને, એ લોકોના વચ્ચે છે ને બીજો કોઈ ટોપિક નથી હોતો, ખાલી કૃષ્ણ ભાવના જ હોય છે ટોપિક. કૃષ્ણની લીલાઓ વર્ણવે, કૃષ્ણનું આ વર્ણવે, ઓલું વર્ણવે, એવી રીતે એ જ એનો ટોપિક હોય છે, વચ્ચે વાતો કરવાનો. એટલે કે આવી રીતે વાતો કરે અને એ જ વાતોમાં એ લોકોને સંતોષ અને આનંદ મળે છે. ત્યારે આપણે લોકો તો શું છે, જે કોઈ માણસ સાથે મળતા હોઈએ, કોઈ એક ટોપિક ઉપર વાત કરતો હોય માણસ, હવે એ આપણને સાંભળવું પડે એટલે થોડીક વાર સાંભળીએ, પછી આપણે મોકો જ જોતા હોઈએ. કાં તો એ ટોપિક બદલે, કાં આપણે પોતે માણસ બદલીએ અને બીજા માણસ પાસે જઈએ. પણ આવી રીતે જયારે ભક્તો હોય છે ને, એને જયારે આવો બેસાડો અને વાતો કરવા બેસો, કલાકોના કલાકો એ લોકો એવી રીતે કાં તો કીર્તનમાં ગાળી નાખે, કાં ભગવાનની ચર્ચા કરવામાં ગાળી નાખે. ચર્ચા એટલે શું? અરસપરસ વાતો કરે કે જો ભગવાને આમ કર્યું હતું, ભગવાને આમ કર્યું હતું, ભગવાને આ લીલા દેખાડી, ઓલી લીલા દેખાડી. એવી રીતે બધી લોકો વાતો કરે, ચર્ચા કરે ને બધા એકબીજાને આનંદિત કરે ને પ્રફુલ્લિત કરે, અને એમાં જ એ લોકોને સંતોષ અને સુખ મળતું હોય. એ લોકો છે ને ટોપિક બદલવાનું વિચારે નહીં, કે માણસ બદલવાનું વિચારે નહીં, જે આપણે નોર્મલી અવારનવાર થતું હોય. પછી 10મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તો આના સંદર્ભમાં બી જે પ્રમાણે પિક્ચર છે, આપણે એનો દાખલો લઈ લઈએ. આ ધ્રુવ મહારાજ છે. આપણે ધ્રુવ મહારાજ જયારે પોતે અર્થાર્થીના ભાવે પેલા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ અને તપસ્યા કરવા જાય છે, અને 6 મહિનાની કઠોર તપસ્યા દ્વારા એને પછી જ્ઞાન થઈ જાય છે કે ભાઈ ભગવાન મળી ગયા, એના પછી ઉપર મારે શું જોવે? કાંઈ ન જોવે. તો આ જ્ઞાન પણ એને ક્યાંથી અર્પણ થયું, એટલે જ્ઞાન પણ એને ક્યાંથી મળ્યું? તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવામાં સતત સમર્પિત હોય છે, તેમને હું એવું જ્ઞાન આપું છું. એટલે કે આ પણ છે ને એમની કૃપા થાય છે, ત્યારે જેને આપણને આ બધું જ્ઞાન મળે છે, અને એ રીતે જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. અને એ જ રીતે ધ્રુવ મહારાજે ભગવાનને પ્રાપ્ત કર્યા હતા. પણ ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ તો જાણે છે બધી એની ઈચ્છા. એટલે કે ત્યારે એ ઈચ્છાથી પછી અનિચ્છામાં પરિવર્તન થઈ જાય છે, કે ભાઈ રાજ્ય મેળવવાના ભોગેથી આવેલા હતા, પણ પછી હવે એ રાજ્ય મેળવવાની પણ એને કોઈ ઈચ્છા હોતી નથી. તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણ એમને એક ધ્રુવ તારો આપે છે. રાજ્ય તો શું, એના કરતા કેટલું મલ્ટિપલમાં આપી દે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ એક લોક આપી દે છે, કે જ્યાં એક લોક તારા નામે થશે, કે ધ્રુવ લોક તરીકે તારો નામનો તારો થશે. આનાથી વિશેષ શું જોવે? એટલે કે ને ભગવાનની જયારે કૃપા થાય ને, એ છે ને દેતા હોય તો છપ્પર ફાળ કે દેતા હોય, એવી રીતે એની કૃપા જયારે થાય ત્યારે આપણે પોતે વિચારી ન શકીએ કે આપણે કોઈ આપણે આવી ટાઈપનું માગી બી શકીએ. એ ટાઈપનું બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપી શકે છે, અને એવી ત્યારે એમની કૃપા થાય છે. પછી 11મા શ્લોકમાં કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે આ બધું ક્યારે આપણા થાય છે અને કેવી રીતે થાય છે, એ આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણા ઉપર જે કૃપા કરે છે, આપણા હૃદયમાં ડેફિનેટલી એમનો વાસ છે. આપણી ઈચ્છા જે મગજ જાણ્યું ને, કોઈને બતાવીએ એની પહેલા આપણે જે ઈચ્છા પ્રગટ નથી થઈ એની પહેલા એને ખબર પડી જાય છે કે ભાઈ આપણને શું જોવે છે, અને કેવી રીતે જોવે છે, કેટલી માત્રામાં જોવે છે, ક્યારે જોવે છે, બધું એ જાણી જાય છે આપણી ઈચ્છા. તો એ જયારે ઈચ્છા રૂપી આપણે અંદર જે છે બેઠેલા જે છે, એ પોતે જ્ઞાન રૂપી આપણા અંદર દીપક પ્રગટાવે છે, અથવા એક દીવો પ્રગટાવે છે. અને એ દીપક પ્રગટાવીને આપણી અંદરમાં હજી જે કાંઈ પણ એવું અંધકાર હોય, અથવા તો આપણે જે અજ્ઞાન હોય આપણી અંદરમાં, એ બધી ચીજને દૂર કરે છે. જે પ્રમાણે ધ્રુવ મહારાજમાં પોતે દૂર કર્યું કે ભાઈ આવ્યા હતા રાજ્ય મેળવવા અર્થાર્થી તરીકે, અને એ જ્ઞાન રૂપી પોતે દીપક એનામાં પ્રગટાવ્યો ધ્રુવ મહારાજમાં, અને એને એ જ્ઞાન થયું કે ભાઈ જે રાજ્ય જે છે બધું કાંઈ મહત્વનું નથી, પણ જે મને ભગવાન મળી ગયા એનાથી વિશેષ મને શું મળે? તો આ જ્ઞાન પણ એના માટે કેવી રીતે આવ્યું? એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે હું પોતે જ અંદરમાં બેઠેલો એનામાં દીપક પ્રગટાવું છું, ને એ જ્ઞાન એને પ્રદાન કરું છું. અને આવી રીતે પોતે વિશેષ કૃપા કરે છે ભગવાન આ ભક્તો ઉપર. હવે આપણે જોશું
કે અર્જુનના પ્રશ્ન આવે છે, જે આપણે જાણ્યું ને સ્ટાર્ટિંગમાં. અર્જુન પૂછશે કે ભાઈ આપને કેવી રીતે જાણી શકું, સમજી શકું અને અનુભવી શકું. તો 12મા 13મા અને પછી આગળના શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ વિશે પોતે પેલા કે છે, સંપૂર્ણ ચીજ સ્વીકારે છે બધી. અર્જુને કહ્યું, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. એટલે કે ઇન ટોટાલિટી અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાન આપેલું છે ને, એક એક ચીજ યાદ કરીને પોતે ટાંકવે છે અહીંયા. અને એને ભગવાનને આપકે છે, આપ આ છો, આપ આ છો, અને આ રીતે હું સમજો છું બધું. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, જેમ કે ભગવાને કીધું ને કે અનાદિ, અજન્મા, એ પણ કીધું જે મને અજન્મા, અનાદિ અને સર્વ બ્રહ્માંડોના સ્વામી તરીકે જાણે છે, એ જ પાપ રહિત અને શું કહેવાય, મોહ રહિત થઈ શકે છે. એ રીતે પણ અહીંયા અર્જુન એકો એક ચીજ અહીંયા ટાંકે છે, અજન્મા તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. હવે આ અર્જુન કેવી રીતે કહી શકે? ડેફિનેટલી એ ટાઈમમાં જયારે પૂરું કૌરવ અને પાંડવ લોકો, એટલે કે બધા જે દુર્યોધનના પુત્રો, આ ધૃતરાષ્ટ્રના પુત્રો અને પાંડુ રાજાના પુત્રો જ્યારે ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં ભણવા જાય છે, અને એ ટાઈમમાં જે પ્રથા હતી, ત્યારે બધા છે શું છે, ત્યાં ગુરુકુલમાં બધા આપણા વેદોનું ને બધાનું જ્ઞાન દેવામાં આવતું. અને એ વેદોમાં પણ જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું ને કે વેદોનો વિષય હું છું, એટલે કે જ્ઞાનનો વિષય હું છું. એટલે કે એ ચીજ, એ બધું જ્ઞાન ત્યારે આ લોકોને ત્યારે નાનપણમાં હતા ત્યારે આપણને ગુરુકુળમાં આપવામાં આવેલું હતું. એટલા માટે યાદ કરે છે કે આપે અત્યારે જે બધી ચીજ મને કીધું ને, મને કઈ યાદ આવે છે. હા, કેવી રીતે? તો કે હા, આવું જેમ કે હોય ને, હા અમે આ ક્લાસમાં આ ચીજ ભણેલા હતા. આપણે કહીએ ને ક્યારેક ક્યારેક, અમને તો આ ટાઈમમાં અમે લોકો આ ભણેલું હતું. તેવી રીતે પણ અર્જુનમાં બધી ચીજ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવેલી, એ કે છે, ઓ હા, અમે તો આ ભણેલા હતા આવી રીતે. એટલે કે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ, આ બધા સર્વ ઋષિએ આપના વિશે આ સત્યનું સમર્થન કર્યું છે. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે અહીંયા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જ આખી ભગવદ્ ગીતા નીકળેલી છે, એટલે કે અર્જુન એ રીતે કે છે કે જે જ્ઞાન અમે નાનપણમાં મેળવેલું હતું મારા ગુરુકુલમાં, અત્યારે આપ સમક્ષ મારી સામે ઉભા છો અને એ જ જ્ઞાન મને અત્યારે પ્રદાન કરી રહ્યા છો. બેમાં વચ્ચે કોઈ ફરક નથી, સંપૂર્ણ રીતે 100% સિમિલર જ્ઞાન આપ મને આપી રહ્યા છો. પછી હવે કે છે 14મા શ્લોકમાં કે હે કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. એટલે કે ઇન ટોટાલિટી, આમાં કોઈ કિંતુ પરંતુ કે કાંઈ નહીં, કોઈ ઇફ એન્ડ બટ કાંઈ નહીં, સંપૂર્ણ રીતે પોતે આ જ્ઞાનને સ્વીકારે છે. હે પ્રભુ, ન તો દેવો કે ન દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં જ કીધું ને કે ન તો દેવો કે મહર્ષિઓ બી મારા સ્ત્રોતને જાણે છે. એટલે કે એ જ પણ અહીંયા અર્જુન પણ કહે છે કે ડેફિનેટલી દેવો અને દાનવો પણ આપણા સ્વરૂપને જાણી શકવા સમર્થ નથી, અથવા તો લાયક નથી આપણે, કારણ કે બધાનો સ્ત્રોત આ પોતે જ છો. પછી 15મા શ્લોકમાં હવે પોતે વિનંતી કરે છે, હે પુરુષોત્તમ, હે સર્વનો અદ્ભુતમ, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપને જાણો છો. એટલે કે આ બધું જે મને આપે વર્ણવ્યું, ડેફિનેટલી દેવી દેવતાઓ જાણતા નથી, ઋષિમુનિઓ જાણતા નથી, અને અત્યારે જે આપણને વર્ણવ્યું એ આ પોતાની શક્તિ છે. એટલે જે ઘણા મોટા માણસો હોય ને કે ભાઈ તું મારા વિશે સંપૂર્ણ રીતે તું જાણી શકીશ જ નહીં, કારણ કે મારો બધો વૈભવ ને બધો ઘણો મોટો છે. એટલે કે આપણે એ પોતે પોતાને જાણતો હોય એના જેવું થાય. આપણે સંપૂર્ણ રીતે કોઈ બહાર વાળો માણસ એને જાણી ન શકે. એટલે કે આ જ રીતે અર્જુન પણ વર્ણવે છે, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિ, એટલે કે ઇન્ટરનલ પોટેન્સીથી પોતાને જાણી શકો છો અથવા જાણો છો. પછી હવે પોતે કે છે, વિનંતી કરે છે, ભગવાન શ્રી કૃષ્ણને કે છે 17મા શ્લોકમાં, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? એટલે હવે અર્જુન વિનંતી કરે છે કે ભાઈ આપે આ જે ચીજ બધી મને વર્ણવી, એ હવે મારે જો આપનું ચિંતન કરવું હોય, આપનું કન્ટિન્યુઅસ સ્મરણ કરવું હોય, અથવા કન્ટિન્યુઅસલી મારા મનમાં આપણે યાદ કરવા હોય, તો હું ક્યાં ભાવથી અથવા તો કોઈ
કોઈ એવી કંઈક હું આપને યાદ કરી શકું કે મને આપ દર્શાવો. તો એના પછી ભગવાન શ્રી કૃષ્ણને હજી ઓર વિનંતી કરે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. એટલે કે અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણ જે ઇમ્પોર્ટન્ટ પણ નહીં, એનાથી પણ જે વધારે ગુહ્ય અથવા જે ટોપમોસ્ટ હતું એ જ ચીજ ખાલી વર્ણવેલી છે. એટલે જેમ આપણે એક મોટો પહાડ હોય, આપણે દૂરથી જોઈએ ખાલી ઉપરનું આપણને ખાલી શિખર દેખાય ને, એકદમ એનું જે એપેક્સ અથવા જે ચોટી હોય દેખાય, આખો પહાડ નો દેખાય. તો એવી જ રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે બધું વર્ણવ્યું એ એક ખાલી ચોટી અથવા એપેક્સ જેવું હતું. એટલા માટે કહે છે કે આ બધું જ આપનું જે યોગ સામર્થ્ય, જો ચોટી આટલું બધું હોય તો હજી આપણું સામર્થ્ય કેટલું બધું હશે. એટલે કે હવે મને આપ સંપૂર્ણ રીતે વર્ણન રીતે ડિટેલમાં મને કહો અને મને કહો. શું કામે? તો કે હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. એટલે કે અધીરો બની ગયો છે. જેમ અહીંયા કીધું ને, આપણે આગલા શ્લોકમાં જોયું કે ભાઈ ભક્તો લોકો એકબીજા પ્રત્યે શું છે, આમ કે વાતો કરે, ચર્ચા કરે, સુખ મળે અને આનંદ મળે એમાં. તો એ રીતે આવી રીતે જે ભગવાન શ્રી કૃષ્ણ જે કહેતા હતા અર્જુનને, એમાં એને ઓર આનંદ આવે છે, ઓર એને સુખ લાગે છે, ઓર એને તૃપ્તિ થાય છે. એટલા માટે કે છે હજી તો મને કહેતા રહ્યો બસ, કારણ કે મને સંતોષ થતો જ નથી, મારી તરસ છુપાતી જ નથી. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. કોઈ આપણને ચીજ ભાવતી હોય તો આપણે કહીએ ને, હજી આપને, થોડી આપને. અથવા તો કોઈ આપણને આગ્રહ કરીને કહે ને, ચાલશે આટલી, આપણે જરાય ના ન પડે, હા ઠીક છે, ચાલ લઈ લઈએ. એટલે કે આવી રીતે શું છે, એ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે તમે મને આપતા રહ્યો, મને શ્રવણ કરાવતા રહ્યો, હું સાંભળતો રહું, કારણ કે મને ઓર ઇન્ટરેસ્ટ લાગે છે, મને ઓર ગમે છે, મને ઓર આનંદ પામે છે. અને એવી રીતે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતે 19મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારા ઐશ્વર્ય અપાર છે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનું જે ઐશ્વર્ય જે છે અપાર છે, ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે. તેમ છતાં જે પ્રમાણે અર્જુન વિનંતી કરે છે, એટલા માટે પોતાના મુખ્ય ઐશ્વર્ય ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ વર્ણવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણે 19મા એટલે કે 20મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી પોતાનો વૈભવ, પોતાનું ઐશ્વર્ય, પોતાની શક્તિઓ અથવા પોતે ક્યાં કેવી રીતે બધામાં મોજૂદ છે, કેવી રીતે પોતે બધામાં પ્રેઝન્ટ છે, એ બધી ચીજો વર્ણવે છે આપણને અર્જુન સમક્ષ. તો આ બધી ચીજ આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમાં હું આવી રીતે છું, આમાં હું આવી રીતે છું. એટલે આને આપણે એવી રીતે સમજવાની છે, જેમ કે માની લો હમણાં સૂર્યનો પ્રકાશ કે છે. એટલે કે એ રીતે નથી સમજવાનું કે ભાઈ સૂર્યમાં ખાલી પ્રકાશ જ છે, પણ એની સાથે આપણે એ રીતે આપણે સાયન્સમાં લેવાનું છે કે જે પ્રકાશ નામની જે આપણે જે ચીજ છે, આપણે જેનાથી આપણને રોશની મળે છે અથવા જે તેજ મળે છે, ઉત્તેજ મળે છે, એના પ્રતીક રૂપે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, કારણ કે સૂર્યથી વધારે તેજસ્વી કોઈ ચીજ છે નહીં, અથવા કોઈ પ્રકાશિત અથવા કોઈ અજવાળાવાળી ચીજ છે નહીં. તો એ એક પ્રતીક રૂપે સૂર્યને લેવાનું છે, પણ એના મતલબથી આપણે એમ રીતે લેવાનું છે કે ભાઈ જે કાંઈ પણ પ્રકાશિત ચીજ છે, જે કાંઈ પણ આપણને અજવાળું મળે છે અથવા તો આપણને તેજ થાય છે, એ બધામાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોમાં કોઈ એક પ્રતીક રૂપે વર્ણવે છે, જેમ કે અચલ વસ્તુઓમાં કે છે હિમાલય. એટલે હિમાલય એક દાખલો આપે છે. એટલે એમ નહીં સમજવાનું કે ખાલી હિમાલયમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે, પણ જે કાંઈ પણ અચલ વસ્તુઓ છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને, ચર અચર, ચેતન તત્વ અથવા જળ તત્વ, એટલે કે જે કાંઈ પણ આપણને મૂવિંગ, નોન મૂવિંગ અથવા લિવિંગ, નોન લિવિંગ જે કાંઈ પણ ચીજ દેખાય, એમાં બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. એ રીતે આપણે લેવાનો છે, કારણ કે આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણ આપે છે એ એક દાખલા રૂપી અથવા એક પ્રતીક રૂપી કે છે. અને આ બધા શું છે, બધા ફીચર્સ છે કે આમાં હું આમ છું, આમાં હું આમ છું, એવી રીતે વર્ણવે છે. તો આ રીતે આપણે આખું લિસ્ટ છે આપણે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ 38મા શ્લોક સુધી પ્રમાણે વર્ણવે છે. આ બધી આપણે પીપીટીની આપણને ઓલરેડી મળી જશે પીડીએફ પ્રેઝન્ટેશનની, તેમાં આપ જોઈ શકો છો. પછી હવે આ બધો આખો ઐશ્વર્ય વર્ણવ્યા પછી 39મા હવે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે જે કાંઈ પણ ઇન એક્ઝિસ્ટન્સ આપણને દેખાય છે એ, અને જે કાંઈ પણ હજી ફ્યુચરમાં આવવાનું છે ને, એના પણ સર્જન કરતા પોતે જ છે આપણે. એ રીતે કહે છે, સ્થાવર કે જંગમ, એટલે કે સ્થાવર એટલે કે એક જગ્યાએ સ્થિત એટલે કે નોન મૂવિંગ, જંગમ એટલે કે મૂવિંગ.
એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. જેમ આપણને પેલા ચર અને અચર કીધું એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્થાવર અને જંગમ કહે છે. એટલે કે એવો કોઈ જીવ નથી અથવા એવો કોઈ આત્મા નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. કારણ કે એનો જ તો આપણે અંશ છીએ. આપણે એની મરજીથી જ આપણે જીવીએ છીએ. જેવું આપણે આત્મા નીકળી ગઈ આપણે તો શરીરના ઢગલા થઈને પડી જવાના છે. એટલે કે આપણું અસ્તિત્વ જે છે, આપણું એક્ઝિસ્ટન્સ જે છે, જ્યાં સુધી આપણું શ્વાસ ચાલે છે, જ્યાં સુધી આપણું શરીર ચાલે છે, કોના થકી ચાલે છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ થકી ચાલે છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 39મા શ્લોકમાં સમજાવે છે. બધી ચીજોનું વર્ણન કર્યા પછી, આની પણ મુખ્ય ચીજોનું વર્ણન કર્યા પછી 40મા શ્લોકમાં કહે છે, હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. એટલે કે ઈજ ઇન્ફાઇનાઇટ અથવા લિમિટલેસ, અપાર છે આપણે, કારણ કે એનો કોઈ અંત જ નથી. અને ભૌતિક સૃષ્ટિનો પણ એમના થકી જ બધું આપણે આવેલું છે. એવી જ રીતે દૈવી વિભૂતિઓ છે એનો પણ કોઈ અંત નથી. કારણ અહીંયા શું છે, જે ભગવાન શ્રી કૃષ્ણ જે લિસ્ટમાં આપણને બધું આવરે છે, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક દુનિયાના એક્ઝામ્પલ લઈને આપણને બતાવે છે. તો એવી જ રીતે આધ્યાત્મિક અથવા જે દિવ્ય વિભૂતિઓ છે એનો પણ કોઈ અંત નથી. મેં તને જે બધું કહ્યું તે મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. એટલે કે આપણે કહીએ ને કે ટીપ ઓફ ધ આઈસબર્ગ, એ ખાલી આપણને પહાડની ચોટી અથવા ઈ જ આપણને દેખાય છે. એ રીતે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, તે બધી મારી અનંત વિભૂતિઓનો એક અંશ માત્ર છે આપણે, અથવા તો એક સંકેત માત્ર છે આપણે. પછી હવે 41મા શ્લોકમાં કહે છે કે આ બધી ચીજ છે કેવી રીતે ઉદ્ભવેલી છે એ સમજાવે છે. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સમગ્ર શક્તિઓ, જે બધું ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યું, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રામાંથી ઉદ્ભવે છે. સ્ફુલિંગ માત્ર એટલે કે શું? ખાલી આપણે સ્પાર્ક, એટલે જેમ આપણે દિવાસળી અથવા માચીસ આપણે પ્રગટાવીએ તો આપણે પેલા કાંડી કાઢીને પછી ઓલું બારૂદ એમાં જરાક ટચ કરીએ એટલે નાનકડો સ્પાર્ક થાય. એટલે કે એ સ્પાર્ક દ્વારા ખાલી આ જે બધું જે સર્જન થયેલું છે, અને જ્યાં જ્યાં હું બધું છું, જ્યાં જ્યાં મારો વાસ છે, જ્યાં જ્યાં મેં તને અનુભૂતિ બધી વર્ણવી, એ બધી જ શું છે? ખાલી મારા સ્પાર્ક રૂપી છે ખાલી. એટલે કે સ્ફુલિંગ માત્રમાંથી ભગવાન ખાલી આમ સ્પાર્ક કરે ને આ બધું આપણે પ્રગટ થઈ જાય છે અથવા એના એક્ઝિસ્ટન્સ આવી જાય છે. એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી હવે 42મા શ્લોકમાં છે, એટલા શ્લોકમાં આપણને કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે જેમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને, પહેલા શ્લોકમાં કહે છે કે હવે હું, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઓપન અપ થઈને કહે છે કે હવે હું તને એવું જ્ઞાન આપીશ કે જે બધા જ્ઞાન કરતા પણ સર્વાધિક છે. એટલે કે આ બધી ચીજોનું સમજાવ્યા પછી, બધું જ્ઞાન આપ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બધા જ્ઞાનની શી જરૂર છે? એટલે કે પોતાનો મહિમા, પોતાનું ઐશ્વર્ય, પોતાની બારામાં જાણકારી બધું જયારે આપીને પોતે વર્ણવે છે. એટલે કે જેમ જયારે માની લો બે મિત્રો બેઠા હોય, ગાઢ મિત્રો બેઠા હોય, અને ઘણા વખત પછી બેઠા હોય, અને આવી રીતે બધી ચીજોની ચર્ચા કરે, બધું ડિસ્કસ કરે, આટલા વર્ષોમાં તે શું કર્યું, કેવી રીતે કર્યું, બધું કરે. અને પછી જયારે માની લો એક મિત્ર જે છે એનો બહુ સારી એવી પોઝિશનમાં ને બધું જે છે એ પોતે પોતાનું બધું વર્ણવે, અને અંતમાં બીજા મિત્રને શું કે, છોડ ને, આ બધું જાણીને શું કરીશ? એટલે કે પાછું પોતાની મિત્રતા તરફ આવી જાય. આપણે તો મિત્ર છીએ ને, બધું એવી રીતે. એટલે કે આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મહિમા, ઐશ્વર્ય ને બધું વર્ણવી ફરીથી અર્જુનને કહે છે, અર્જુન, આ બધું જાણીને તો શું કરીશ? હું તો મારા એક અંશ માત્રથી, એટલે કે ખાલી નાનકડા ઓલા પાર્ટ તરીકે આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે આ બધું જે પોતે સર્જિત કરેલું છે, એના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા જે છે, એ આટલું એમને કે પોતાને પણ એટલો એફર્ટ નથી લાગ્યો. એ ખાલી અંશ માત્રથી પોતે બધાને ધારણ કરી રહ્યા છે અને પોતાને બધાને ચલાવી રહ્યા છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય પૂર્ણ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. થોડો ફાસ્ટ ગયો તો આપણે. હરે કૃષ્ણ. પ્રભુજી, હરે જી કૃષ્ણ. મારી માતાજી બોલો. હરે કૃષ્ણ. આ દીપદાના દેવ દિવાળી સુધી હોય ને? હા, દામોદર માસ એટલે કાર્તિક મહિનો આપણે શું છે, બે રીતે આપણે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ હોય છે. તો જે લોકો પૂર્ણ
પૂનમથી પૂનમ માનતા હોય તો એના માટે આ દેવ દિવાળી સુધી આપણે, અને જે લોકો અમાસથી અમાસ માનતા હોય એટલે કે જેમ કે દિવાળી પછીથી કાર્તિક મહિનો જે માનતા હોય તો એના માટે આવતી અમાસ સુધી. અને આ દીપદાન આમ બ્રાહ્મણ ને દેવાનું એવું નહીં, એમાં તુલસીજી આગળ આપણે દીવો કરીને દામોદર અષ્ટકમ બોલીએ ઈ જ ને? હા એ જ, બ્રાહ્મણને દેવાનું નથી, આપણે દામોદર અષ્ટકમ બોલવાનું છે અને કૃષ્ણ ભગવાનને અથવા તુલસીજીને દીપ કરવાનું છે. અને આ તિરોભાવ એટલે શું? તિરોભાવ એટલે કે આપણે એની આપણે વિયોગ, તિરોધાન અથવા તિરોવિયોગ જે કહીએ ને આપણે, એનાથી આપણે વિયોગ છે, આપણે એનાથી દૂર છીએ આપણે, એટલે કે એના વિયોગમાં એના તિરોધાનમાં આપણે કહીએ છીએ. અને આપડા ઓલા ઘરણમાં ઓલા ગ્રહણ ની હોય ત્યારે પુસ્તક ન અડે?